હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. વેલકમ ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત છે. જલ્પા પરમારજી, ભાનુબેન કાવઠિયાજી, હરે કૃષ્ણ ભૂમિ हरे જોશી, कृष्ण प्रभुजी। હિતેશ જેઠીજી, हरे જલ્પા कृष्ण જોશીજી, प्रभुजी। જલ્પા પરમારજી, કલ્પના પોકરજી, जय श्री कृष्ण મંજુલાબેન प्रभुजी। મેવાડાજી, હરે હરે કૃષ્ણ, મીનાક્ષીબેન વ્યાસજી, પટેલ ભાવિકજી, નીલપા માતાજી અને પ્રતિમાજી. ખૂબ ખૂબ નીલમ રાવલજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું બધાનું સ્વાગત છે. અને આજનો અધ્યાય 11મો લેવલ 1 અને 38મી બેચમાં ફરીને હું સ્વાગત કરું છું. શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ ખૂબ જ ભાવપૂર્વક સાથે. હરે કૃષ્ણ, વેલકમ. દેખાઈ રહી છે સ્લાઇડ? રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે તમને બધાને? हाँ प्रभु, हाँ प्रभुजी થઈ રહ્યા છે. થેન્ક યુ. ચલો, તમારા બધાના માઇક હવે મ્યુટ કરી દેજો અને આપણે ખૂબ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત પરમ પાર્ષદ અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શ્રી પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠ દાસ પ્રભુજીના ચરણોમાં વંદન હરે કરીશું. કૃષ્ણ પ્રભુજી। હરે કૃષ્ણ હરે પુષ્પા. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, ધન્યવાદ પ્રણામ પ્રભુ. વેલકમ જયેન્દ્રજી, વેલકમ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી। કૃષ્ણ. વેલકમ હરે અલ્પા કૃષ્ણ વિક્રમ ગૌર માતાજી, વેલકમ જુગતી રાવલજી, વેલકમ બિનિતા રાણાજી, હીર માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. તમને કો હોસ્ટ આપું છું પરમિશન. ઓકે, અને જે પાર્ટિસિપન્ટ હમણાં જસ્ટ જોઈન થયા છે બધાનું, પૂનમજી, ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે 11મો અધ્યાય, વિરાટ સ્વરૂપ દર્શન, વિશ્વરૂપ દર્શન. વિક્રમ પ્રજાપતિજી, વેલકમ પ્રભુ, દંડવત પ્રણામ. ખૂબ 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 હૃદયપૂર્વકનું સ્વાગત છે પ્રભુ તમારું. તો આજના અધ્યાયની અંદર ઘણા બધા ડાઉટ આપણા ક્લિયર થશે. જેમ ચોથા અધ્યાયમાં ઘણા ડાઉટ આપણા ક્લિયર થયા, ભગવદ્ ગીતાનો ઇતિહાસ ને આ બધું, અને આ અધ્યાયના અંતે પણ એવા ઘણા બધા આપણા ડાઉટ છે કે જે આપણે ખબર નથી, ઘણા બધા ક્લિયર થવાના છે. ખૂબ ધૈર્ય જાળવી અને મારી સાથે બની રહેજો. તો વિશ્વરૂપ દર્શન, વિરાટ સ્વરૂપ દર્શન. હવે એક તમારી સામે સુંદર મજાનું પિક્ચર છે. આ કયો પ્રસંગ છે? બોલો, કયો પ્રસંગ છે? માતા યશોદાને બ્રહ્માંડમાં મુખમાં બ્રહ્માંડ દર્શન કરાવે. આજે આપણે ચર્ચા કરવાના છે વિરાટ સ્વરૂપ દર્શન.
ભગવાન નાના એવા હતા ને તો બ્રહ્માંડ દર્શન કરાવી દીધું હતું. બ્રહ્માંડ દર્શન યશોદા માતાજીને. મતલબ જયારે કૃષ્ણ દ્વાપર યુગના અંતે પ્રગટ થયા આ ધરાતલ ઉપર, તો ભગવાને એક પણ એવો મોકો છોડ્યો નથી કે એને ભગવત તત્વ પ્રદર્શિત કરવું હોય તો એક મોકો છોડ્યો નથી. 6 દિવસના હતા ને પૂતનાનો વધ કરે છે, કેસી દૈત્યના વધ છે, કેટલાય બધા દૈત્યો અઘાસુર થી લઈને બકાસુર થી લઈને બધાનો વધ કરી રહ્યા છે. નિશસ્ત્ર છે, નાના એવું બાળક છે, વધ કરી રહ્યા છે. અને એ કંસ કે જેનું વજ્ર પણ કઈ બગાડી ના શકે, જેના સ્વર્ગના રાજા ઇન્દ્ર પણ કઈ બગાડી ના શકે, આવો જે એમના મામા કંસ ખાલી એક મૂકો મારે ને કાર્યક્રમ પૂરો કરી નાખે છે. બરાબર. પછી તો નાના હતા બ્રહ્માંડ દર્શન કરાવ્યું. ભગવાને રાતોરાત દ્વારકા નું સર્જન કર્યું. ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો. ભગવાને વિરાટ સ્વરૂપ દર્શન કરતા પહેલા હજી એક નાનું મિની વિરાટ સ્વરૂપ પણ બતાવ્યું. ક્યાં બતાવ્યું છે ભાઈ? કયા પ્રસંગે બતાવ્યું કૃષ્ણએ નાનું વિરાટ સ્વરૂપ દર્શન? દુર્યોધનને બતાવ્યું હતું. દુર્યોધન. ભગવાન જયારે દૂત બનીને ગયા ને, જો ભગવાન કેવું કેવું બને એના ભક્તો માટે. દૂત બને છે, સેવક, મેસેન્જર, પોસ્ટમેન બનીને જાય છે. અનંત બ્રહ્માંડના સ્વામી એના ભક્તો માટે સારથી બની જાય, દૂત બની જાય, સેવક બની જાય. ભગવાન જાય છે દૂત બનીને. દુર્યોધન કે ભાઈ બાંધી દો ક્યાં સાકર થી. ભગવાન કેમ મને બાંધી શકીશ તું? બરાબર. આજ સુધી તો મને ખાલી માતા યશોદા બાંધી શીખ્યા છે દામોદર લીલામાં, બાકી કોઈની શક્તિ નથી ને એ મારી ઈચ્છા હતી. બાકી તો યશોદા માતાજીને વારંવાર દોરે ટૂંકી પડતી હતી ભાઈ. મેં વિચાર્યું બંધાઈ જાય ત્યારે બંધાણો, બાકી કોઈની શક્તિ નથી મને બાંધી શકે. દુર્યોધન કે બાંધી દો, છલિયો છે કે આ તો, હા આ તો ચમત્કારી છે, બાંધો. ભગવાન કેવું ચાલ તને બતાવું મિની વિરાટ સ્વરૂપ દર્શન. ભગવાન બતાવે છે. બરાબર. ત્યાં વિદુરજી, ભીષ્મદેવ બધા ઉભા છે, હાથ જોડીને ઉભા રહી જાય, ખૂબ પ્રસન્ન થઈ જાય છે. મારા ભગવાનનું વિશ્વરૂપ દર્શન, મિની વિરાટ સ્વરૂપ જોઈને આનંદ ગદગદ થઈ જાય છે. પણ દુર્યોધનને ખબર નથી પડતી, મતી મારી જાય છે. બરાબર. તો કહેવાનો મતલબ એ છે કે ભગવાન રામચંદ્રજી તરીકે પણ પ્રગટ થયા ત્રેતા યુગમાં, પણ જો એઝ અ રામચંદ્રજી તરીકે એને ભગવત તત્વ એટલું કે પ્રદર્શિત કર્યું નથી. રાવણને મારવા માટે ખૂબ મથામણ કરી. હકીકત જરૂર નથી, પણ એ માનવ લીલા કરી રહ્યા છે. બધાની સેવામાં બધાને લગાડી રહ્યા છે, વાનરોને લગાડી રહ્યા છે, હનુમાનજીને સેવામાં લગાડી રહ્યા છે. જરૂર હતી રામચંદ્રજી નહીં. તો ત્યાં રામચંદ્રજી સ્વરૂપે આવ્યા ને તો એટલું ભગવત તત્વ પ્રદર્શિત ના કર્યું જેટલું કૃષ્ણચંદ્ર તરીકે આવ્યા કર્યું. શું કામ એને કર્યું આવું દ્વાપર યુગને અંતે? તો એને ખબર હતી કળિયુગ આવી રહ્યો છે આગળ. હવે શરૂઆત થવા જઈ રહી છે કળિયુગની. જેવા ભગવાન તરત ઉપરથી ગયા કળિયુગનો પ્રારંભ થયો અને ભગવાનને ખબર છે કળિયુગમાં રોજ નવા ભગવાન આવશે. રોજ હું ભગવાન છું, હું ભગવાન છું. એટલે ભગવાને જયારે દ્વાપર યુગના અંતે આવ્યા તો સંપૂર્ણપણે ભગવત તત્વ દર્શિત કર્યું. તો એવું વિશ્વરૂપ દર્શન આજે આપણે કરવા જઈ રહ્યા છીએ. અને 3 સવારે મંગલા દર્શન કર્યા છે ને આજે ઘણા બધા મંગલા આરતીમાં હતા, તો ત્યારે મંગલા દર્શન, મંગલા આરતીનું બહુ મહત્વ છે. આ બધા લેવલ 1 ના પાર્ટિસિપન્ટ છો, તમને વિનંતી કરું કે શક્ય હોય ને જો વહેલું ઉઠાય ને તો 4:30 વાગે જોઈન થાવ. લિંક તમને તમારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં શેર કરીએ છીએ. કારણ કે મંગલા દર્શન એટલે શું છે? મંગલા દર્શન કોઈને ખબર છે? મંગલા દર્શન સાદો અર્થ શું કરી શકાય? એ ભગવાનના કેવા દર્શન છે, ખ્યાલ છે તમને? ભગવાનના બેડરૂમમાં જઈ. હરી બોલ, ખૂબ સરસ. તમે તમારી ઘરે કોઈ ગેસ્ટ આવે અને તમે બેડરૂમમાં લઈ જાઓ, આવી પોસિબિલિટી કેટલી? કેટલાકને તમે બેડરૂમમાં ડાયરેક્ટ લઈ જાઓ છો? નહીં ને, ડાયરેક્ટ હોલમાં બેસાડો ને કઈ બેસવાનું. તો કે ક્યાં સાહેબ છે? તો કે ના સાહેબ બેડરૂમમાં છે, તૈયાર થઈ રહ્યા છે. પણ અહીંયા રાધા અને કૃષ્ણ, આપણા પરમ પિતા પરમ માતાજી, બરાબર, હજી શ્રૃંગાર નથી થયો. ખબર છે ને મંગલા આરતી થાય તો શ્રૃંગાર બાકી હોય છે. શ્રૃંગાર નથી થયો. ઉઠ્યા છે, ભોગ લાગ્યો છે અને બસ બેડરૂમમાં બેઠા છે. આવો મારા બાળકો બધા, આપણે દર્શન, ભગવાન દર્શન કરાવે. મતલબ મંગલા દર્શન ધેટ મીન્સ તમે ભગવાનના બેડરૂમમાં જઈને દર્શન કરી રહ્યા છો. આટલું મહત્વ છે. ભગવાન આપણને આવો મોકો આપી રહ્યા છે સવાર સવારમાં. પણ આપણે તો કે ના ના, અમારે તો ઉઠાતું હોય તો ને પછી ભગવાન છે જાજરમાન તૈયાર થઈ જાય અને એના શ્રૃંગાર દર્શન ચાલુ. ત્યારે ભગવાન રાજા મહારાજા બની ચુક્યા છે. પછી તો શ્રીમતી રાધિકા રાણી ભગવાન એટલો શ્રૃંગાર થયેલો છે, બરાબર, રાજા મહારાજાની. પણ શ્રૃંગાર દર્શન કરો તો જનરલી 1-2 માળા હોય અને થોડા બાજુબંધ એનાથી વિશેષ બહુ એટલો જોરદાર શ્રૃંગાર નથી હોતો, બરાબર. કારણ કે ઇટ્સ લાઈક અ નાઇટ ડ્રેસમાં ભગવાન તમને દર્શન આપી રહ્યા છે.
ખૂબ જ મહત્વ છે. તો એવા મંગલા દર્શન જેને કર્યા હોય, જેને ભગવાન ખૂબ શ્રદ્ધા હોય, બરાબર, એને જો ફરીથી એ દિવસે વિરાટ સ્વરૂપના પણ દર્શન થઈ જાય ને તો ખૂબ આનંદ થઈ જાય. તો આજે એવા વિરાટ સ્વરૂપના દર્શન ભગવાન સ્વયં આપણને આપી રહ્યા છે શ્રીમદ ભગવદ ગીતામાં. કારણ કે ભગવાનના શબ્દ અને ભગવાનમાં ભેદ નથી. આ વિરાટ સ્વરૂપ દર્શન આપણે વાંચીએ છીએ, મતલબ જો ભાવ અને પ્રેમ હોય તો આપણી સામે ભગવાન પ્રગટ થઈ રહ્યા છે, એ જે વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે. તો પેલા શ્લોકની અંદર હવે અર્જુન પૂછે, અર્જુન બોલી રહ્યા છે, અર્જુન ઉવાચ મદ અનુગ્રહાય પરમમ ગુહ્યમ આધ્યાત્મમ સંગીતમ યત્વયોક્ત વચસ્તેન મોહોયમ વિગતો મમ. ભગવાન મારો તો છે ને શ્રવણ કરીને જ મોહ દૂર થઈ ગયો છે. શું શ્રવણ કરીને? તો કે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો તમને ઉપદેશ આપ્યો ને. કયા કયા ગુહ્ય આધ્યાત્મિક ઉપદેશો કરીએ? તો કે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, બધું આપી દીધું ને. ગુહ્ય એટલે કે આત્મા આપણે છીએ, શરીર નથી. પછી ગુહ્યતર તો કે પરમાત્મા પણ છે, એનો સંબંધ, એની શક્તિઓ સાતમા અધ્યાયમાં જોઈએ. પછી તો કે પરમાત્મા સાથેનો સંબંધને પ્રાપ્ત કરવા માટેની જરૂરી છે અનન્ય ભક્તિ, જે આપણે બધા નવમા અધ્યાયમાં ભણીએ. તો ભગવાન તમે આવો અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનું મને જ્ઞાન આપ્યું ને, મારો તો મોહ દૂર થઈ ગયો છે. બરાબર. તો અહીંયા અનુગ્રહાય, મદ અનુગ્રહાય, અર્જુન એમ કે છે, કબૂલ કરે છે. અનુગ્રહ એટલે શું? આભાર પ્રગટ કરવો. બરાબર ને? પપ્પા કેટલું આપણા માટે કરે છે, તો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ ને. આપણે આભાર પ્રગટ કરીએ એટલે કંઈક આપી રહ્યા છે. શું આપી રહ્યા છે? કોમ્પ્લિમેન્ટ. સામેવાળી વ્યક્તિને સારું લાગે ને, કદર થાય, એને એમ થાય કે ભાઈ ના, આને આની પાછળ હું કંઈક કરું છું અને આને મારી કદર છે, હૃદય છે વિશાળ લાગે. બરાબર. આપણે પણ સવારથી લઈને સાંજ સુધી ભગવાન માટે, ભગવાન આપણા માટે કેટલું કરી રહ્યા છે. આપણને મળતું ઓક્સિજન થી લઈને આપણને મળતું સીઝનના ફ્રૂટ, સીઝનના વેજીટેબલ્સ, દૂધ થી લઈને બધું. આપણને આવું સરસ મજાનું શરીર આપતું, બે આંખ, નાક, કાન બધું આપતું. બરાબર. કોઈ દિવસ આપણે ભગવાનનો આભાર પ્રગટ કર્યો? ધારો કે કોઈ એક કિડની આપણને દાન કરી દીધી હોય ને, તો છેલ્લા શ્વાસ સુધી આપણે ભૂલ્યા નહીં કે મને કિડની આપી, મને કિડની આપી. અરે આખું શરીર તને આપ્યું છે, એને તો કોક દિવસ યાદ કરી લે. કોઈક 2% જમવાનું આપી જાય તો એમ થાય કે આ બહુ મોટો દાનવીર છે, કેટલું મને આપી રહ્યો છે. કોઈક 5,000 10,000 રૂપિયા આપી દે, એવન ઉછીના, પછી ભલે પાછા દેવાનું, તો આપણે આભાર પ્રગટ કરીએ. અનંત બ્રહ્માંડના સ્વામી એ બધું વાપરવા માટે આપણને આપ્યું, આખું એમની શક્તિ દ્વારા. આપણે કોઈ દિવસ એનો આભાર પ્રગટ નથી કરતા. સરસ મજાનો પ્રસંગ છે ને, આચાર્યો સમજાવી રહ્યા છે કે ભાઈ ભગવાનના ધામમાં 2 પોસ્ટ લેટર બોક્સ છે. એક લેટર બોક્સ ની અંદર એવા લેટર આવે છે કે જેમાં બધી ડિમાન્ડ છે. ભગવાન, હે દ્વારકા વાળા, મારા હામુ જો, ગાડી, બંગલો, સંપત્તિ, ધન, રૂપિયા, પૈસા, સુંદર સ્ત્રીની કામનાઓ છે. 35 વર્ષ થઈ ગયા ભગવાન, હવે તો હામુ જો, કઈક તો વ્યવસ્થા કરો. આવી બધી માનતાઓ ચાલી રહી છે. અને બીજું એક લેટર બોક્સ એવું છે કે જેમાં અનુગ્રહાય, બરાબર, થેન્ક યુ કૃષ્ણ, તમે ઘણું બધું મને આપ્યું છે, આવું. પણ એ લેટર બોક્સ ખાલી છે. એ લેટર બોક્સ ખાલી છે, એમાં લેટર નથી આવતા. ઓલામાં લેટર ના ઉભરાઈ રહી છે અને એકમાં બિલકુલ નથી. આપણે પણ બધા અત્યાર સુધી, જ્યાં સુધી કૃષ્ણ ભાવનામૃતમાં નથી આવ્યા ત્યાં સુધી આપણે મંદિરે જતા હતા. તો આની પાછળના મેઇન 2 પર્પસ છે આપણે જવાના. પેલો પર્પસ શું છે? તો કે ભાઈ માનતા ઉતારવા. અને બીજો પર્પસ શું છે? તો કે ફરવા જાવ. આનાથી ત્રીજો પર્પસ જનરલી જોવાનો, મને ખબર નથી તમારો કોઈ ત્રીજો પર્પસ પણ હોય તો, પણ મોટા ભાગે કઈક મનોરથો પૂરા કરવા, કઈક સકામ ઈચ્છાઓ પૂરી કરવી. અને કાં તો ભાઈ જઈએ છીએ ક્યાં, તો કે આગ્રા જવું છે, આગળ દિલ્હી ફરવું છે, વચ્ચે વૃંદાવન મથુરા આવે છે, 2 કલાક થાકા જઈશું, ત્યાં દર્શન કરશું, બાકે બિહારીજીના દર્શન કરીને પછી સીધા આગ્રામાં તાજમહેલ જોઈશું, દિલ્હીમાં ફરશું. બરાબર. મૂળ આપણો હેતુ આ છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ઇવન 4 ધામની યાત્રા પણ થઈ રહી છે. આની પાછળ મોટા ભાગે ફરવાનો હેતુ બચ્યું છે. મોટા ભાગે યંગસ્ટર લોકો હવે કેદારનાથ, બદ્રીનાથ જઈ રહ્યા છે. ત્યાં જઈને લોકો શું કરી રહ્યા છે? યુટ્યુબમાં વિડીયો ફરે છે, ત્યાંની હોટલોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ બધા જઈને ત્યાં શું કરી રહ્યા છે? બધા કેદારનાથ ધામની અંદર, બરાબર, ત્યાં જઈને રીલ્સ બનાવી રહ્યા છે, ત્યાં જઈને કન્ટેન્ટ શોધી રહ્યા છે ફેમસ થવા માટે. ત્યાં જઈને કોઈ હાથમાં માળા નથી, કોઈ સાધના નથી, કોઈ તપશ્ચર્યા નથી, કોઈ બ્રહ્મચર્યનું પાલન નથી. તમે ક્યાં છો એ તો જુઓ. આવું વાયરલ થાય છે, તમે જુઓ, આપણે જોઈ રહ્યા છીએ. આમથું કઈ વારંવાર નથી આ બધું આપદાઓ આવી રહી. ભગવાન સંકેત આપી રહે, સુધરો તમે. આ તમારા મોજ મજાનું સ્થાન નથી. કેદારનાથ, બદ્રીનાથ, આ યાત્રાધામો, વૃંદાવન, જગન્નાથપુરી, ઇટ્સ નોટ ટુરિસ્ટ પ્લેસ.
આ કઈ ફરવાનું સ્થળ નથી, બરાબર. તો આપણે બધાનો મેઇન પર્પસ શું છે? ફરવું, માનતા ઉતારવી. ક્યારે આભાર પ્રગટ નથી કરતા. આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. 3 વખત તો જરૂર કરવો જોઈએ. એક તો રાત્રે સૂતી વખતે, કે આખો દિવસ બહુ ચુનૌતી ભરેલો હતો ને ભગવાન, પણ તમારી કૃપાથી શાંતિથી પસાર થઈ ગયો. જમતી વખતે જયારે પ્રસાદ આવે ને, તરત યાદ આવવું જોઈએ, મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મની વૈષ્ણવે. ભગવાન તમારી કૃપાથી મને પ્રસાદ તમારો મને આપ્યો છે. અને આ કોઈ નાની સોની વાત નથી. ભગવાન એનો પ્રસાદ તમને આપી રહ્યા છે. અનંત જન્મની સુકૃતિ હોય તો થાય. આભાર પ્રગટ કરવો જોઈએ. ઇવન ભૌતિક રીતના પણ ખોરાક છે ને, આ પૃથ્વી ઉપર બધાને પ્રાપ્ત નથી થતો રોજ. કેટલાય માણસો રાત્રે ભૂખ્યા સુઈ રહ્યા છે, બરાબર. તો ઇવન કદાચ ભક્ત ના હોય તો પણ આભાર પ્રગટ કરવો જોઈએ, હું તો એમ કહું છું. અને ત્રીજું, સવારે ઉઠતી વખતે ઉઠીએ ત્યારે એક નવો ચાન્સ આપને મળી રહ્યો છે. ભગવાન આપને છોડતા નથી. એવરી ડે એક ચાન્સ આપે છે. કદાચ આજે મારી સન્મુખ થઈ જશે, આજે મારી સન્મુખ થઈ જશે, આજે આના હૃદયમાં ઈચ્છા થશે કૃષ્ણ ભક્તિ કરી લો. એવરી ડે એક નવો ચાન્સ આપી રહ્યા છે. આજે કૃષ્ણ ભક્તિમાં આવશે, આજે મારો દીકરો સુધરી જશે, આજે મારો દીકરો સુધરી જશે. નહીં, હમ નહીં સુધરેંગે, અમે સુધરીશું નહીં. છતાં કૃષ્ણ છોડતા નહીં. એવરી ડે ન્યુ ચાન્સ. તો આભાર પ્રગટ કરવો, બરાબર. પણ આપણે તો ભગવાનની જઈને કમ્પ્લેન કરીએ, ભગવાન તમે કહો છો, પણ જયારે હું છે ને ખૂબ જ મુશ્કેલીમાં હતો ને, ત્યારે તમે મારી સાથે નથી હોતા. આવું પણ એક ભક્તે ભગવાને કીધું. ભગવાન હું મુશ્કેલીમાં હતો ને ત્યારે તમારી સાથે નહોતા. અચ્છા એવું છે? હા, કે એવું હતું. હાલો તમને બતાવું. સમુદ્ર કિનારે લઈ જાય છે અને બતાવે છે, જો ભગવાન આ તમારા પગલા છે, અમારા પગલા છે ને આપણા બેયના પગલા. ભગવાન કે હા. જેમ જેમ આગળ ગયા એક જ પગલા થઈ ગયા. ભક્ત કે જોયું ભગવાન, જોયું. આ મારો મુશ્કેલીનો સમય હતો ને, તમે મને છોડીને જતા રહ્યા. તો ભગવાન સ્માઇલ કરે છે, દીકરા એ મારા પગલા છે એકલાના. હું ક્યાં છું? મેં તને તેડી લીધો છે. મુશ્કેલીનો સમય હતો ને, તું મારી ગોદમાં છું બેટા. તો મારા એકના જ પગલા હોય ને તારા થોડી હોય? આ ભગવાન છે. આપણને ખબર જ નથી ભગવાન આપણને કઈ રીતના હેલ્પ કરી રહ્યા છે. આખો દિવસની જે ચુનૌતીઓ છે, મુશ્કેલીઓ છે, એમાં કઈ રીતના હેલ્પ કરી રહ્યા છે. આપણે ક્યારે આભાર પ્રગટ કરતા નથી. હેબિટ પાડવી જોઈએ. એવરી ડે, ઈચ એન્ડ એવરી ડે મોર્નિંગમાં જયારે મંગલા દર્શન થાય, શ્રી શ્રી રાધા ગોવિંદના દર્શન થાય, તમે તમારી દિનચર્યા એમને કયો ભગવાનને, ભગવાન આજે હું આ કરવા જઈ રહ્યો છું. ભગવાન મારા 16 માળા કરવી છે, મારા ઉપર કૃપા વરસાવવાની. સિલ્વર ઉપાડને પ્રાર્થના કરો, આચાર્ય પરંપરાને પ્રાર્થના કરો. નામ જપમાં રુચિ ત્યારે જ આવશે જ્યારે એમાં ગુરુ પરંપરાના આશીર્વાદ પ્રાપ્ત થાય. તમે તમારા બળે કોઈ દિવસ નામની અંદર રુચિ કેળવી નહીં શકો. એ ઇમ્પોસિબલ છે. ગુરુ પરંપરામાં ભગવાનની સ્વયં જ્યાં સુધી આશીર્વાદ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તમને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, આ રુચિ પ્રાપ્ત નથી થવાની. એવરી ડે ભગવાન સાથે વાત કરો. મોર્નિંગ ભગવાન સાંભળે છે ને? આ તો તમને વિશ્વાસ છે ને કૃષ્ણ સાંભળે છે? ના ક્યાં? અચ્છા, સાંભળતા નથી. પેલા તો માનતા કરતા હતા ત્યારે તમને વિશ્વાસ હતો કે હું માનતા કરું તો પૂરી કરશે. માનતા કરો તો તમે એવું માનતા હતા ને, ત્યારે ભગવાન સાંભળે છે તો જ માનતા પૂરી કરતા હશે ને. અચ્છા, માનતા પૂરી કરવા સાંભળે તો વાત કરવા માટે ભગવાન ના સાંભળે? પ્રાર્થના ભગવાન સાંભળી રહ્યા છે. ઈચ એન્ડ એવરી ડે વી શુડ ટોક વિથ કૃષ્ણ. આપણે વાત કરવી જોઈએ. ભગવાનને આપણી દિનચર્યા કેવી જોઈએ? ભગવાન આજે હું આ કરીશ, આ કરીશ, આ કરીશ. ગઈકાલની મુશ્કેલી વિશે ભગવાન સાથે કેવું છે? ભગવાન કાલ બહુ પ્રયત્ન કર્યો 16 માળાનો, પણ બહુ જ મુશ્કેલી થાય. મારાથી રાત પડી ગઈ, 12 વાગ્યા સુધી મેં 16 માળા પૂરી ના થઈ. ભગવાનને કેવું છે, બરાબર. અને આજે તો સેલ લાગેલો છે. આજના દિવસ એટલે એકાદશી મહા મહોત્સવ છે આજે, બરાબર. અને એકાદશી પદ્મપુરાણ, ઉત્તરખંડ અને બધી એકાદશીઓનું મહત્વ ભરી ભરીને વર્ણન કરેલું છે, બરાબર. માતા પાર્વતીજી પૂછે છે, શિવજી વર્ણન કરી રહ્યા છે, બરાબર. અને યુધિષ્ઠિર મહારાજ ને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે બધી એકાદશીનું મહાત્મ્ય. તો એકાદશીના વ્રતના આજના દિવસો વધુમાં વધુ ભગવાનના નામ જપ, ભગવાનનું કીર્તન, ભોગ બનાવીએ, પ્રસાદ ભગવાન માટે સરસ સરસ બનાવીને ભગવાનને જમાવીએ, બરાબર. આગળ કે છે, કમળ નયન મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ અને લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું. ક્યારે સાંભળ્યું? 8મા અધ્યાયમાં આપણે જોયું ને, બ્રહ્માજીનું રાત પડે, પ્રલય થાય, બ્રહ્માજીનું મૃત્યુ થાય, પ્રલય થાય, બ્રહ્માજી સવારે ઉઠે, સર્જન થાય. તો આ તમને મને વિસ્તારપૂર્વક સમજાવ્યું છે ભગવાન, અને આ બધું મેં સાંભળ્યું છે, અને મેં તમારો અક્ષય મહિમાનો અનુભવ કર્યો છે. અચ્છા, અક્ષય મહિમા ક્યાં કહ્યું? તો કે આગળ વિભૂતિ યોગ, 10મો અધ્યાય વિભૂતિ યોગ આવ્યો ને. ભગવાને આપણને કહ્યું ને, રુદ્રોમાં હું જ શંકર છું, બરાબર ને. દંડ આપનાર દંડક હું છું, યમરાજ હું છું, કાલ હું છું, ચર્ચાઓ થઈ. રાજામાં ઇન્દ્ર હું છું. તમારો અક્ષય મહિમા મેં સાંભળ્યો. અને અર્જુન એમ કે છે, મેં સાંભળીને અનુભવ કરી લીધું. આપણને તો સાંભળીને હજી વિશ્વાસ પણ નથી, પણ અર્જુન કે ના મને તો એનો એક્સપિરિયન્સ થઈ ગયો, મને અનુભવ થઈ ગયો.
બરાબર. અને અહીંયા અર્જુન એમ કે છે હે કમળ નયન. જ્યારે ભગવાનના ભક્તો ભગવાનને પ્રાર્થના કરે છે તો ભગવાનના નયન હોય, ભગવાનનું મુખ હોય, ભગવાનના હસ્ત હોય, તો કમ્પેરિઝન શેની સાથે કરે? કમળ સાથે. કમલ નયન, હસ્ત કમલ, મુખ કમલ, નાભી કમલ, ચરણ કમળ. શું કામ ભાઈ? તો કે આ જગતમાં અમારી પાસે ભગવાન કઈ બેસ્ટ હોય ને, અમારી પાસે સુંદર કમળ છે, અમારી પાસે આનાથી શ્રેષ્ઠ અમારી પાસે બીજું કાંઈ છે નહીં. એટલે આપણે કમળ સાથે, જયારે આપણે કમળ સાથે ભગવાનને સરખાવીએ ને, તો ભગવાનના ધામની બહારની સાઈડમાં જય અને વિજય ઉભા છે. બરાબર, ખબર છે ને? ભગવાનના સિક્યુરિટી ગાર્ડ જય અને વિજય એ પ્રાર્થનાઓને અંદર જવા ના દે. જય વિજય એમ કે ભાઈ કમળ સાથે, ભગવાનની સુંદરતા કમળ સાથે. આટલું તુચ્છ ભૌતિક જગતનું કમળ? નહીં નહીં નહીં, આ પ્રાર્થના નહીં ચાલે. ત્યારે ભગવાન અંદરથી કે ભાઈ આવા દો ને, એની પાસે કમળથી શ્રેષ્ઠ બીજું કઈ હોય તો ને આવા દો, કૃપા કરો એના ઉપર. ત્યારે જય વિજય પ્રાર્થનાઓને અંદર જવા દે. ભગવાન કે આવા દો ને, એની પાસે કમળથી વિશેષ કઈ છે નહીં. બીજું, કમળ શું કામ? તો આપણે ગોલોક ચાટ ભણીએ ને આપણને ખબર છે ગર્ભોદક્ષય વિષ્ણુજીની નાભીમાંથી સૌપ્રથમ બ્રહ્માજી પહેલા કમળની ઉત્પત્તિ થઈ છે. આનો મતલબ બ્રહ્માજી પહેલા કોઈ આવ્યું તો કમળ છે આ જગતની અંદર. બરાબર. એટલે આચાર્યો એવું પણ કહે છે કે આ કમળ આ ભૌતિક જગતનું છે જ નહીં, કારણ કે એ તો બ્રહ્માજી પહેલા પ્રગટ થઈ ગયું, બ્રહ્માજી દ્વારા સર્જન નથી થયેલું કમળનું. એટલા માટે જયારે કુંતી મહારાણી પણ પ્રાર્થના કરે છે ને, નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. સેમ આવી પ્રાર્થના શિવજી છે ચોથા સ્કંદ શ્રીમદ ભાગવતમ રુદ્ર ગીતની અંદર સેમ નમો પંકજ નાભાય થી શરૂઆત કરી રહ્યા છે. બરાબર. તો અહીંયા ભગવાન ના ભક્તો જયારે પ્રાર્થના શીખવું જોઈએ આપણે. બરાબર. કમળ નયન, ભગવાનના દર્શન કરવાની પણ એક પદ્ધતિ છે. બરાબર. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોયું. તમે મને જણાવ્યું ને 10મા અધ્યાયમાં વિભૂતિ યોગ, હું એ મુજબનું સ્વરૂપનું દર્શન કરી રહ્યો છું, જોઉં છું. તેમ છતાં આપ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો? હવે તમારો ને મારો પ્રશ્ન થાય ને એટલે અર્જુને પૂછી લીધું કે ભગવાન એક કામ કરો ને, તમે ગોલોક વૃંદાવન ધામમાં દ્વિભૂત શ્યામ સુંદર મુરલી મનોહર છો, પણ તમે મને કહો કે આ જગતનું નિર્માણ કઈ રીતના કર્યું? તમારું કયું સ્વરૂપ છે કે આ જગતનું નિર્માણ કરી રહ્યું છે? તમારું કયું સ્વરૂપ છે આ જગતનું સંચાલન કરી રહ્યું છે? તો મારે એના દર્શન કરવા છે. બરાબર. આપણે ગોલોક ચાટ ભણ્યા ત્યારે મહાવિષ્ણુ જે આપણે જોયા, મહાવિષ્ણુ માંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ આપણે જોયા. બરાબર. કે છે કે તમે મને કહો કે આ જગતમાં તમે કઈ રીતના પ્રવેશો છો, આ જોવાની મારી ઈચ્છા છે અને એ સ્વરૂપનું હું દર્શન કરવા ઈચ્છું છું. અર્જુન ઈચ્છા વ્યક્ત કરે છે અને હવે એમ કે છે હે પ્રભુ, હે યોગેશ્વર, જો આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોય તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપનું દર્શન આપજો. આ શબ્દ બહુ મહત્વનો છે. તમને એવું લાગે ને ભગવાન હું યોગ્ય હોય તો, આને કહેવાય નમ્રતા. કેટલા મહાન ભક્ત છે. બરાબર. ઇવન કૃષ્ણના મિત્ર છે તો કૃષ્ણને કહે ભગવાન બતાવવું જ પડશે, વિશ્વરૂપ તો થઈ જાય ભગવાન, બતાવવું પડશે. પણ નહીં, યોગ્ય લાગે છે તમને, એવું લાગે મારામાં એ છે તો મોકળાશ. સંબંધની અંદર શું હોવું જોઈએ? મોકળાશ હોવી જોઈએ, સ્વતંત્રતા હોવી જોઈએ, ઇન્ડિપેન્ડન્ટ હોવું જોઈએ, તો એ સંબંધ છે ફૂલે ફાલે. એટલે સેમ વસ્તુ જયારે ભગવાન પાસે તમે બે હાથ જોડીને ઉભા આપણે રહીએ છીએ ને, પણ 7મા અધ્યાયમાં કે છે કે 4 પ્રકારના આવે છે મારી પાસે. બરાબર. એમાં દુઃખી પણ આવે, રોકડા વાળા પણ આવે. ભગવાન કે કાંઈ વાંધો નહીં, ભલે રોકડા માંગતા મારી પાસે આવે ને. બરાબર. હું એનો પિતાજી છું, વાત્સલ્ય ભાવથી મને પ્રેમ કરે, મારી પાસે આવે માગે કે પપ્પા મને કંઈક આપો, મને કોઈ પ્રોબ્લેમ નથી. ભગવાન કે છે. પણ ત્યારે પણ શું આપણી પ્રાર્થના શું હોવી જોઈએ? અમને અધિકારી લાગતો હોય તો. હું તો કહું છું કે ભાઈ મને BMW આપો, મને ઓડી આપો, મને મર્સિડીઝ આપો. તમને એવું લાગે કે મારામાં પછી પેટ્રોલના પૈસા આગળ વ્યવસ્થા થાય એમ છે? એની સર્વિસ બરાબર લાખ રૂપિયાની થાય છે, એને ટાયર બદલાવા હોય તો 5 લાખ રૂપિયા જોઈએ. મને ક્યાં ખબર છે? હું તો માંગી લઉં. તમને લાગે છે કે અધિકારી છું, મારામાં એ યોગ્યતા છે તો મને આપજો. નમ્રતા બહુ જરૂરી છે ને. બરાબર. ને આપણે થોડીક માળા કરીએ, 16 માળા થોડાક દી કરીએ અને કઈક જીવનમાં કઈક તકલીફ આવે તો આપણો પારો ઉપર ચડી જાય. મને તકલીફ થઈ, બોલો 16 માળા કરું છું તોય મને તકલીફ થઈ, ગામમાં કોઈ બીજું ના મળ્યું. બરાબર. યોગ્યતા હોય તો આપો, નહીં કરવા. હવે આમ તો અર્જુને 10મા અધ્યાયમાં પણ કહ્યું ને, પરમ બ્રહ્મ પરમ ધામ આપણે ચર્ચા કરી. અર્જુનને તો ખબર છે ભગવાન પરમ બ્રહ્મ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, તો પછી એને વિરાટ સ્વરૂપ શું કામ જોવું છે? અર્જુનના મનમાં કઈ ડાઉટ છે? ના ભગવાન કહે છે ને, એકવાર પૂછી તો લેવા દે, કદાચ ખોટું બોલતા હોય કોને ખબર. આવું છે અર્જુનના મનમાં. શું લાગે તમને અર્જુન શું કામ વિરાટ સ્વરૂપના દર્શન કરવા? આપણા માટે, તમારા મારા માટે. શું બીજા શું કારણ છે વિશ્વરૂપ દર્શનના? બોલો બોલો.
ભવિષ્યમાં આવનારા ધુતરાઓ માટે. ભવિષ્યમાં આવનારા પાખંડીઓ તુતારાઓ માટે. ખૂબ સરસ. બોલો, બીજા કોઈને કઈ કેવું છે? એટલે અગર કોઈ આપણને એવું કે હું ભગવાન છું, તો આપણે એમને સામે પૂછી શકીએ કે તમે બતાવો. અમારા ભગવાને તો અમને એમનું સ્વરૂપ બતાવ્યું છે. હા, વેરી ગુડ, ખૂબ સરસ, થેન્ક યુ. તો અહીંયા કઈ અર્જુનના મનમાં ડાઉટ નથી? હાજી મહેશ કાકડિયાજી, કઈ બોલવું છે પ્રભુ કાકડિયાજી? બોલો. વિશ્વરૂપ દર્શન કરાવીને ભગવાન એવું બતાવે છે જે આગળ એમની જે ઐશ્વર્યનું જે એમને વાત કરી છે, જે દર્શન કરાવ્યા છે, એ બધા જ દર્શન વિશ્વરૂપમાં, એટલે જે વાત કરી છે એ દર્શન તમે કરી શકો. યસ પ્રભુ, એક્ઝેક્ટલી, ખૂબ સરસ જવાબ છે. બધાનો જવાબ એક્ઝેક્ટ આન્સર છે. કે ભાઈ આગળ જે થિયરિકલી, હાજી હરે કૃષ્ણ, કોણ બોલી રહ્યા છે? અર્જુનજીના વિશ્વાસને વધારવા અર્જુનજીનો વિશ્વાસ ના તો કોઈ શંકા નથી કે અર્જુનજી કહે છે કે ભગવાન મને ખબર છે કે એવું બધાને ખબર પડે કે તમે કરો કો તમે સર્વત્ર છો, પરબ્રહ્મ છો. બીજું જે લોકો ત્યાં હાજર નથી તે માટે પ્રમાણ અને ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. યસ, થેન્ક યુ. તો મુખ્ય 4 કારણ છે. પેલું, અર્જુનનો વિશ્વાસ વધારો. મતલબ અર્જુનને વિશ્વાસ નથી, આગળ કીધું ડાઉટ છે. ના, ડાઉટ નહીં, એનો એ વિશ્વાસ વધારવો છે જે પ્રચાર કરી રહ્યા છે. અર્જુન શું કરી રહ્યા છે? આપણો દીકરો કલેક્ટર હોય ને આપણે લગ્નમાં ગયા હોય ને આપણે આપણા મિત્ર સાથે બેઠા હોય તો શું કે, જો ઓલો ઉભો નહીં, ઓલો જોઈ તમે ટાઈ પહેરેલો, મારો દીકરો છે કલેક્ટર છે, મારો દીકરો છે ડોક્ટર છે. આપણને ગમે કે નહીં? મારો દીકરો છે ડોક્ટર છે. એમાં અર્જુનને તો ખબર છે કે તમે પરમ બ્રહ્મ છો, પરમધામ છો. અર્જુનને આપણે જેમ પ્રચાર કરવો છે, બીજાને વૈષ્ણવ બનાવવા છે, તો એનો વિશ્વાસ વધારવો છે, બરાબર, પ્રચાર માટે. અર્જુનને ગમે છે કે મારો મિત્ર ભગવાન છે, એ જ નારાયણ છે, એ જ વિષ્ણુ છે, બરાબર, એ વિશ્વાસ વધારવો છે. અર્જુન બીજાને કહેવા જાય તો વિશ્વાસ સાથે કહેવા જવા જોઈએ, ના વિરાટ સ્વરૂપ બતાવે. બીજું, આપણા જેવા ત્યાં હાજર નથી, તેને વિશ્વરૂપ દર્શન નથી કર્યું, બરાબર, એના માટે ભગવાન એક વખત દર્શન બતાવ્યું. અને બીજું, ભવિષ્યના દેવતાઓ માટે માપદંડ. આજકાલ તમે જોઈ રહ્યા છો સમાજની અંદર માણસો એવી પૂજા અર્ચનાઓ કરી રહ્યા છે, એવા દેવતાઓ, એવા દેવીઓની પૂજા થઈ રહી છે જે શાસ્ત્ર સંમત નથી. શાસ્ત્ર સંમત ઘણા બધા એવા માતાજીઓની અત્યારે પૂજા થઈ રહી છે, એવા માતાજીઓના મંદિરો બની રહ્યા છે, અને કેટલા બધા ઘેટાના ટોળાની જેમ માણસો ગાડી પ્રવાહની જેમ જોડાઈ રહ્યા છે. શાસ્ત્ર સંમત નથી, શાસ્ત્રમાં કોઈ નામ નથી, દેવીનું નામનો ઉલ્લેખ નથી, બરાબર. ઘણી બધી આપણે આગળ પણ ચર્ચા થઈ છે. તો આ બધા માટે માપદંડની સ્થાપના છે. આગળ ભગવાનને ખબર હતી ને અર્જુનને ખબર હતી. કેટલાય આવશે એમ કહેશે કે હું એ ભગવાન છું, બરાબર. ભગવાન કે ઇટ્સ ઓકે, ભગવાન છો તો વિશ્વરૂપ બતાવજો, મેં બતાવ્યું છે, બરાબર. આ એનું માપદંડ છે. ભગવાન વિશ્વરૂપ બતાવે છે. હવે વિશ્વરૂપ બતાવે છે તો શાસ્ત્ર સંમત હોવું જોઈએ. પછી એવું નહીં કે એક ભક્ત છે અને એક એના ગુરુજી છે, બે રૂમમાં પેક છે, ભક્તે કહી દીધું મારા ગુરુએ વિશ્વરૂપ બતાવી દીધું છે. નહીં, આના પ્રૂફ જોઈએ, બરાબર. જે આચાર્યો છે, જે ઋષિ મુનિઓ છે, જે તપસ્વીઓ છે એ. અને બીજું, ભગવાનના જેટલા ઇન્કાર્નેશન થવાના છે એનું વર્ણન છે. વિચાર કરો કે કળિયુગ છે 4,32,000 વર્ષનો, બરાબર ને? 5,000 વર્ષ જતા રહ્યા છે, 4,27,000 વર્ષ બાકી છે. કોને પ્રગટ થવામાં? ભગવાન કલ્કીને. ભગવાન કલ્કી 4,32,000 4,27,000 વર્ષ પછી આવવાના છે. એનો ઉલ્લેખ આજે પણ શાસ્ત્રની અંદર છે. ભગવાન બુદ્ધ તરીકે આવ્યા, બરાબર. તો બુદ્ધ તરીકે આવ્યા એની પહેલા શાસ્ત્રમાં ઉલ્લેખ હતો ને, બરાબર. ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા તો શાસ્ત્રમાં ઉલ્લેખ છે, આપણે 14મા અધ્યાયમાં ભણવાના છીએ. છતાં પણ માણસો ઘણા બધા અલગ અલગ દેવી દેવતાઓને ભગવાન તરીકે પૂજી રહ્યા છે. ને આ ભગવાન છે તો ભગવાન છે, ઇટ્સ ઓકે. શાસ્ત્રનો રેફરન્સ તમે મને આપો. તમે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને 3 અધ્યાયમાં એકાદું મને નામ બતાવો ભગવાનના 24 અવતારોમાંથી એકાદું તમારા ભગવાનનું. હું માનવા તૈયાર છું, બરાબર ને? આ આપણું ક્લેરિફિકેશન હોવું જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હું તને મારી વિભૂતિઓને જો. આગળ તો વિભૂતિનું થિયરિકલ એક્સપ્લેનેશન આપ્યું, જેમ ડોક્ટર મહેશજીએ કીધું, બરાબર, કે ભગવાને બોલીને કહ્યું હું નદીઓમાં ગંગા છું, બરાબર. આ બધું ભગવાન આગળ કીધું હું રુદ્રમાં શિવ છું. હવે કોઈ પાખંડી હોય એને એમ થાય કે ઠીક છે, ભગવાને 10મા અધ્યાયમાં કીધું છે નદીઓમાં હું ગંગા છું, રુદ્રોમાં હું શંકર છું. તો હું બોલું ભાઈ, રુદ્રમાં હું શંકર છું, નદીઓમાં હું ગંગા છું. કૃષ્ણએ બોલ્યું છે 10મા અધ્યાયમાં, હું બોલું. ઘણા એમ કે ને કે ખાલી બોયલા નથી ને, 11મા અધ્યાયમાં બતાવ્યું છે, ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન આપ્યું છે. જે આગળ કહ્યું એનું પ્રેઝન્ટેશન આપ્યું છે. તો અહીંયા પ્રેઝન્ટેશન ચાલુ થવા જઈ રહ્યું છે. હવે તો ભગવાન કહે છે કે તું જો ભાઈ, સેંકડો અને હજારો પ્રકારના દિવ્ય સ્વરૂપ હું તને બતાવી રહ્યો છું. હે ભારત,
હવે તું અહીં આદિત્યો, આપણે લેવલ 2 માં આવશું ને ત્યારે આ બધા શ્લોકોમાં ઘણા ડિટેલમાં આપણે જતા આવીશું, બરાબર. તો આદિત્યો, પછી 8 વસુઓ, 11 રુદ્રો, બરાબર, 12 આદિત્ય, 2 અશ્વિની કુમારો, 49 મરુતો અને અન્ય દેવોના વિભિન્ન રૂપો. તો ભગવાન કે હું તને બધું મારામાં બતાવ્યું. તારે રુદ્ર જોવા છે, બરાબર, તારે રુદ્રના અલગ અલગ અવતારો મારામાં છે, હું બતાવું તને. તારે 8 વસુઓ, અચ્છા, તારે અશ્વિની કુમાર, તારે આદિત્યો જોવા છે, હું બતાવું તને. આદિત્યમાં વિષ્ણુ પણ આવે ને, વામન દેવ પણ આવે, ભગવાન હું તને બતાવું. ચાલ, બહુ એવા અનેક આશ્ચર્ય રૂપ તને બતાવું ને, કોઈએ સાંભળ્યા નથી અર્જુન ને કોઈ જોયા પણ નથી. હું તને બતાવું છું. ચાલ, આની પેલા ચર્ચા નથી ને કોઈ જોયા પણ નથી. ભગવાન કે આ ફર્સ્ટ ટાઈમ ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન ચાલી રહ્યું છે, અર્જુનને ભગવાન બતાવી રહ્યા છે, બરાબર. હવે શું કામ અર્જુન વિશ્વરૂપ જોઈ શક્યા? ચલો, તમારા માટે પ્રશ્ન છે. અર્જુનને વિશ્વરૂપ જોવા માટે કઈ સ્પેશિયલ ફેસિલિટી હતી કે પછી ઠીક છે આપણી જેમ જ? શું કામ જોઈ શક્યા? બોલો, બોલો. ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. સ્પેશિયલ આંખો તેજ આપવું. ભગવાને દિવ્ય દ્રષ્ટિ. સ્પેશિયલ. તમે બધા 3D દિવ્ય મૂવી જોવા દ્રષ્ટિ. ગયા છો ને થિયેટરમાં? 3D પિક્ચર, બરાબર, ગયા છો ને? તો ત્યાં કાઉન્ટર ઉપર બહાર થી પેલા આપણને ઓલા ચશ્મા આપી દે. ચશ્મા પહેરીને મૂવી જોવાનું હોય. ચશ્મા ના પહેરો તો ધૂંધળું દેખાય, આંખો ખેંચાવા માટે, બરાબર. તો ભગવાન કે છે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છતો હોય ને હમણાં જ મારા દેહમાં જો. અચ્છા, ક્યારનું જોઈ શકે છે ભગવાન? અત્યારનું લાઈવ પછી કે થોડું ઘણું ભૂતકાળનું? ભગવાન કે અરે તું ભવિષ્યમાં જે જોવા ઈચ્છતો હોય એ તને બતાવું છું ભાઈ. અત્યારનું નહીં, ભૂતકાળનું નહીં, તાર ભવિષ્યમાં શું એનું રિઝલ્ટ છે, યુદ્ધનું જોવું છે, તારી આગળની ગતિ શું છે જોવું છે, યુધિષ્ઠિર મહારાજની ગતિ, બધું વોટેવર તારે જે જોવું હોય ભવિષ્યમાં જે કઈ જોવા ઈચ્છતો હોય સર્વ આ વિશ્વ રૂપમાં જોઈ શકે છે. એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું. સ્થાવર એટલે જે સ્થિર હોય, હિમાલય પર્વત. જંગમ જે મોબાઈલ હોય, બરાબર, બધા વૃક્ષ જે દેવી દેવતાઓથી લઈને બધા એને, બરાબર, તને બધું બતાવું છું એક જ જગ્યાએ. આપણે પણ અત્યારે ઘરે ટીવીમાં જોઈ રહ્યા છીએ, પણ આપણે બહુમાં બહુ તો લાઈવ જોઈએ, અને બહુમાં બહુ તો રેકોર્ડેડ હોય પાસ્ટ. ભવિષ્યનું જોઈ શકીએ? નથી જોઈ શકીએ. પણ અહીંયા એવું ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન ચાલી રહ્યું છે, બરાબર. ભગવાન બતાવશે તો હું તને ભવિષ્યનું બતાવીશ, બરાબર. અને ભગવાન અર્જુનને ગુડાકેશ તરીકે સંબોધન કરે છે. ગુડાકેશ. ગુડાકેશ નો અર્થ શું થાય? નિંદ્રા ઉપર નિંદ્રા પર વિજય મેળવવો. જેને વિજય મેળવ્યો છે નિંદ્રા ઉપર. અચ્છા, નિંદ્રા ઉપર વિજય મેળવીને શું કરવાનું? તો કે રાત્રે 2 વાગ્યા સુધી ગેમ રમવાની, પબજી, નેટફ્લિક્સમાં મૂવી જોવાનું. આના માટે નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે? નહીં. નિંદ્રા ઉપર વિજય એટલા માટે કે અર્જુન છે સતત ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન કરી રહ્યા હતા. તમે જેમ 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 ભક્તિમાં આગળ વધો ને તો આ ગુણ છે ને એ ભગવાન બધાને આપે છે ધીમે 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 ધીમે. તમે જો શીલ પ્રભુપાદજી હાર્ડલી 1-1.5 કલાક સુતા હતા. 24 કલાકમાં 1 થી 1.5 કલાક. છતાં રોજે પ્રવચન, લેક્ચર, ડીટી સર્વિસ, પૂજા, બરાબર, આખા વિશ્વનું પરિભ્રમણ કેટલી વખત કર્યું. બધા એટલા ટેમ્પલો બનાવવાના, બધા લેન્ડ એગ્રીમેન્ટ બનાવવાના. કેટલું અઘરું છે. તમારા જીવનમાં 10 વર્ષમાં ખાલી પોતાનું ઘરનું એક મકાન બનાવવું હોય ને તોય પરસેવો વળી જાય આપણને. પ્રભુપાદે 10 વર્ષની અંદર 108 વિશ્વમાં મંદિરો સ્થાપિત કર્યા છે. વિચાર કરો, 108 મંદિરો બનાવવા, એ બધાના લેન્ડ એગ્રીમેન્ટ, એ બધા સાથેની મગજમારી હોય. તમને ખબર છે મુંબઈ જુહુનું ટેમ્પલ બન્યું કેટલી માથાકૂટ એની પાછળ હતી? કેટલા ફોરેન ડિવોટીઝનો એની પાછળનો ભોગ છે, બરાબર. ખૂબ જ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી દીધું હતું. પ્રભુપાદ છેલ્લે દુઃખી થઈને નરસિંહદેવને પ્રાર્થના કરતા હતા, બરાબર, કારણ કે પૈસા લેવાઈ ગયા હતા અને ભાઈ સાઇન કરવા માટે રાજી નતા. આ જુહુ ટેમ્પલ મુંબઈનું, બરાબર, પ્રભુપાદ ફોરેન થી આવે છે, ચર્ચા કરે છે, માનતા નથી, બરાબર. અને પછી નરસિંહદેવ પરચો બતાવી દે છે. જેટલા 3 વ્યક્તિ ઇન્વોલ્વ હતા ને, એકને પેરેલિસ ને 2 જણા ઓન ધ સ્પોટ ડેથ થઈ ગયા બીજા જ દિવસે. આ જુહુ ટેમ્પલ નો આ ઇતિહાસ છે, ક્યારેક વાંચજો. કારણ કે જયારે ભગવાનના ભક્તો પછી ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન છોડતા નથી ને. તમે ક્યાં સુધી વૈષ્ણવને હેરાન કરશો? ક્યાં સુધી? જનરલી ક્યારેય પ્રાર્થના નથી કરતા, પણ ક્યાં સુધી? ત્યાં સુધી તમે મંદિર તોડવા જઈ રહ્યા છો. ડીટી ને તોડવા સુધી. ડીટી ઇન્સ્ટોલ થઈ ગયા છે રાધા કૃષ્ણ, અને બધા હથોડા લઈને આવ્યા છે. આપણા જ સનાતન ધર્મીઓ, આપણા જ હિન્દુઓ, બરાબર, બધું શેડ બધું તોડી નાખશે. છેલ્લે ડીટી ને પણ છેલ્લી ઘડીએ બાળા સાહેબ ઠાકરેનો ફોન આવે છે. બાળા સાહેબ ઠાકરે દ્વારા ડિમોલ્યુશન અટકે છે, બરાબર. જુહુ ટેમ્પલમાં બાળા સાહેબ ઠાકરેનું પણ ઘણું કન્ટ્રીબ્યુશન છે, બરાબર. તો ભગવાન બુદ્ધિ આપે છે, બરાબર. તો આ બધું ક્યારે થાય? આટલું બધું ખાલી 1 કલાકની ઊંઘ હોય છતાં આટલું કાર્ય થાય. ગુડાકેશ. આપણા બધા ગોસ્વામીઓ જોવો, હાર્ડલી આપણા બધા 6 ગોસ્વામીઓ હાર્ડલી 1 કલાક, અડધી કલાક સુતા હતા, હાર્ડલી, બરાબર. ઇવન શીલ પ્રભુપાદજીના શિષ્ય તમે જુઓ, બરાબર, ઘણા બધા આયેન્દ્ર પ્રભુથી લઈને બધા 1.5
કલાક 2 કલાકની ઊંઘ હોય માત્ર. રાત્રે 2 વાગે તો ઉઠી ગયા હોય. વૃંદાવનમાં તમે જાઓ, મંગલા આરતી 4:10 ચાલુ થઈ જાય. 4:10 પેલા એ લોકોનું 16 રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયા હોય છે. 16 રાઉન્ડ. આપણા 16 રાઉન્ડ રાત્રે 12 વાગ્યા સુધીમાં પૂરા નથી થતા. બરાબર. જેમ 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 કરતા જાય તો ભગવાન પોતે આ આપે છે ગુણાકેશ. બરાબર. પરંતુ ભગવાન હવે આગળના શ્લોકમાં કહે છે તું વર્તમાન આંખે મને નહીં જોઈ શકે. અચ્છા, તો ભગવાન હું તને દિવ્ય દ્રષ્ટિ આપીશ. બેટા, આ જે તારી પાસે આંખ છે ચર્મ ચક્ષુ છે, અને મારે તને દિવ્ય દ્રષ્ટિ આપવો પડશે, કારણ કે આ સહન નહીં કરી શકે મારું તેજ, મારી શક્તિ. બરાબર. ઘણા બધા એમ કે ભગવાન હોય તો મને બતાવો. તારામાં તેવડ છે જોવાની તો બતાવીએ. અર્જુનને દિવ્ય દ્રષ્ટિની જરૂર પડી હતી ભગવાનના દર્શન કરવા માટે. બરાબર. તો દિવ્ય નેત્ર ભગવાન આપે છે. અને હવે સંજય બોલી રહ્યા છે, રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાનું વિશ્વરૂપ દર્શન. આ સંજયને કેમ ખબર પડી ગઈ? ચર્ચા તો અહીંયા અર્જુન ને ભગવાન વચ્ચે છે વિશ્વરૂપ બતાવવાનું, અને આ પેપર કેમ ફૂટી ગયું? કેમ ખબર પડી સંજયને? બોલો. સંજયને દિવ્ય દ્રષ્ટિ મનોભાવ જાણી શકતા હતા પ્રભુજી. મનોભાવ જાણી શકતા હતા, પણ એને ખબર પડી ને. બરાબર. કે કુરુક્ષેત્રમાં વિશ્વરૂપ બતાવે છે. આ ખબર પડવા પાછળનું કારણ મુખ્ય શું છે ભાઈ? કે ભાઈ વેદવ્યાસજી દિવ્ય દ્રષ્ટિ આપતા હતા. વેદવ્યાસજી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપે, અને કૃષ્ણ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે. તો વેદવ્યાસજી કોણ છે? એ ભગવાન કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી. એનો સાહિત્યિક અવતાર છે, તો જ દિવ્ય દ્રષ્ટિ આપી શકે ને. બરાબર. તો ત્યાં સંજય ક્યાં બેઠા છે, અને આ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ક્યાં છે? ક્યાં હસ્તિનાપુર દિલ્હી, અને ક્યાં આજનું કુરુક્ષેત્ર? સંજય ત્યાં જયારે ટીવીની શોધ નહોતી થઈ ને, બરાબર, ત્યારે આ બધા ફોરેનરો જયારે આપણા ભગવદ ગીતા વાંચે તેમ કે આવું થોડું હોય કે લાઈવ ત્યાં બેઠા બેઠા જોઈ શકે, આવું થોડી હોય. આજે નથી જોઈ શકતા. ગુજરાતના ગામડામાં બેઠા બેઠા અમેરિકામાં લાઈવ મેચ ચાલતો નથી જોઈ શકતા. આપણે જોઈ શકીએ. તો વિચાર કરો કે ટેકનોલોજી કેટલી એડવાન્સ હશે. બરાબર. જ્યાં સુધી વિમાનની શોધ નહોતી થઈ, તો આ બધા ફોરેનરો એવું કહેતા કે ભાઈ વિમાન, પુષ્પક વિમાનનું વર્ણન છે રામાયણમાં. ઠીક છે, હવામાં વાત તો તમારું શાસ્ત્રમાં કઈ છે જ નહીં, બધી વાર્તાઓ છે, ખોટી વાત છે. આજે તમે વિમાન ઉડાડો છો ને ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ, ત્યારે પ્રભુપાદ કહે છે કે આ વિમાન છે ને એને ખરેખર વિમાન ના કહેવાય, ટીમના ડબ્બા કહેવાય. ખરેખર વિમાનનું વર્ણન વાંચવું હોય, શ્રીમદ ભાગવતમમાં કરદમ ઋષિનું જે વિમાન છે આનું વર્ણન વાંચવું. બરાબર. કોને વિમાન કહેવાય? કરદમ ઋષિ સમજાવી રહ્યા છે. માતા દેવહૂતિ ની સેવાથી પ્રસન્ન થઈને કરદમ ઋષિ બન્યા. આપણે તો ઉડાડીએ ટીમના ડબ્બા છે. બરાબર. તો અહીંયા સંજય કહી રહ્યા છે કોને? ધૃતરાષ્ટ્રને, હે રાજા, આ પ્રમાણે કહીને ભગવાન વિશ્વરૂપ બતાવી રહ્યા છે. અને હવે ધૃતરાષ્ટ્રને આજા ગગડે છે. ચાલો અત્યાર સુધી તો ખાલી થિયરી હાલતી હતી ને તો બહુ વાંધો નહોતો. બરાબર. ખાલી થિયરી હતી, ભાઈ હું આ છું તે છું, ઠીક છે. પણ હવે સાલું આ તો વિશ્વરૂપ બતાવી રહ્યા છે ને, હવે તો આપણે ફસાણ. હવે મારા છોકરા તો મરવાના જ થયા છે. ધૃતરાષ્ટ્રનો હાવભાવ જો આજા ગગડી ગયા કે હવે પૂરું થઈ ગયું. અહીંયા તો વિશ્વરૂપ ચાલુ થવાનું છે, હમણાં ભગવાન બધાનું પૂરું કરી નાખશે. આગળ કે છે અર્જુને વિશ્વરૂપમાં શું શું જોયું? અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્ય જોયું. ભગવાનને કેટલા મુખ છે? અસંખ્ય મુખ છે. ભગવાન તમારે ત્યાં ભોગ લગાડવું જમવા આવે તો મારે ત્યાં ભોગ લગાડવું તો જમવા આવે. ભગવાનને થોડી એક મુખ છે? ભગવાન ત્યાં વૃંદાવનમાં શ્યામ સુંદર જમતા હોય તો ભગવાન બેંગલુરુમાં રાધા ગોવિંદે જમતા હોય. અને સેમ ભગવાન તમારી ઘરે નાના ગોવિંદ બેઠા હોય તો એ જમતા હોય. ભગવાન કે મારે તો અસંખ્ય મુખ છે ભાઈ, તમે પ્રેમથી જમણવાની ટ્રાય તો કરો. અસંખ્ય મુખ છે, અસંખ્ય નેત્ર છે. એકલો છું ને, ખોટું કામ કરી લઉં, કોણ જોવાના છે? બેટા મારે અસંખ્ય નેત્ર છે. ભગવાન કહે છે તારા હૃદયમાં બેઠો છું પરમાત્મા તરીકે, ને હું બધું જોઈ રહ્યો છું શું ચાલી રહ્યું છે. અસંખ્ય નેત્ર છે, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્ય. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું. ભગવાનના આભૂષણો કેવા હતા? દિવ્ય. આપણા જેવા નહીં. આપણા તો ઇવન સોનાના છે ને, એ અમુક સમયે તમે જોવો ને તેનો ચળકાટ જે છે ને ચમક ધીમે ધીમે ઓછી થાય. બરાબર. ભગવાનના આભૂષણો ને ભગવાનના આભૂષણો દિવ્ય છે. પરમ પૂજ્ય રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ છે એ જયારે દામોદર લીલાનું વર્ણન કરે છે, તમે સાંભળો તો ખબર પડે શું ચર્ચા કરે છે. બરાબર. માતા રોહિણી, માતા યશોદાજી બલરામજી કૃષ્ણ માટે જયારે આભૂષણ કાઢે છે ને એમના કબોટમાંથી, આભૂષણો અંદર અંદર વાતો કરતા હોય છે કે આજ તો મારો વારો છે, આજે હું કૃષ્ણ પાસે જઈશ, આજે હું એનો શ્રૃંગાર બનીશ. બીજા આભૂષણો બેઠા છે રિસાઈન, આજ મારો વારો નહીં આવે. ઓલાને અભિમાન આવે છે. બરાબર. જેવા કૃષ્ણને પહેરાવે છે અને એની અંદરથી એની લાઈટ, એનો જે ચમક છે જતી રહે છે. માતા યશોદાજી રોહિણી એમ થઈ ને આજે આવું કેમ થયું કે ભગવાન આભૂષણો હતા ને સ્વતઃ પ્રકાશિત છે. આપણા જેવું નહીં. આપણે તો ડ્રોવર ખોલીને સોનાનું હોય ને તો અંદર બેટરી લઈને જોવું પડે ક્યાં પડ્યું છે. ભગવાનના આભૂષણો આવે ને
ડ્રોવર ખોલો સ્વતઃ અંદરથી પ્રકાશ નીકળે છે. પણ જેવા કૃષ્ણને પહેરાવ્યા પ્રકાશ જતો રહ્યો, બધાએ કાઢીને પાછા મૂક્યા. પછી ઓલા કીધું કે જોયું ને, અભિમાન કહ્યું ને, કૃષ્ણ ક્યારે અભિમાનીઓને સ્વીકારતા નથી. પછી બીજાનો વારો આવે. સરસ વર્ણન કરે છે મહારાજ ભાગવતમ. તો ભગવાનના આભૂષણો આપણા જીવન છે. આપણે તો ફૂલની માળા બનાવી હોય 2-3 કલાકમાં કરમાઈ જાય, ભગવાનની માળા આવી નથી. બરાબર. અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ છે, દેવી માળાઓ વસ્ત્રોથી શોભતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું છે. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ છે, સીમા નથી. બરાબર, કોઈ સીમા નથી. સર્વવ્યાપક. સર્વવ્યાપક નો બીજો અર્થ થાય વિષ્ણુ. એટલે આ પણ ભગવાનનું એક વિષ્ણુ સ્વરૂપ જ બતાવી રહ્યા છે. હવે ભગવાન કહે છે આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે ઉદય પામી જાય, એક સૂર્ય ઉનાળાની બપોરે આપણે નીકળવું હોય ને તોય આપણે બહાર નીકળવું હોય તો ગોગલ્સ પહેરી લઈએ, છત્રી લઈ લઈએ, હાથને અહીં સુધી કવર કરી દઈએ, મોઢું આપણે કવર કરી દઈએ, માન આંખે ના દેખાય, એમાં ગોગલ્સ પહેરી લીધું, કઈ ના દેખાય. એક સૂર્ય હોય ને તો ભગવાનનું તેજ કેટલું છે. હજારો સૂર્ય એક જ સમયે ઉદય પામે તો અર્જુન કેમ છે, કદાચ તો એ કન્ફર્મેશન નથી, કદાચ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થાય તો થાય, બાકી તો એની તોલે પણ આવે એમ નથી. ભગવાનનું આટલું તેજ છે. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનની અંદર હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવો. આપણે ગોલોક ચાર્ટમાં જોયું, મહાવિષ્ણુજીમાંથી અનંત બ્રહ્માંડોનું આવિર્ભાવ. તમને બધાને ખબર છે ને, આવિર્ભાવ એટલે ઉત્પન્ન થવું. બરાબર. એમને આપણા મહારાજની જે બર્થ ડેટ આવે તો આપણે એમ કહીએ ને મહારાજનો આવિર્ભાવ છે, તિરોભાવ અને આવિર્ભાવ. આવિર્ભાવ એટલે ઉત્પન્ન થવું. તો અનંત બ્રહ્માંડો મહાવિષ્ણુજીમાંથી જે ઉત્પન્ન થઈ રહ્યા છે, અર્જુનને ત્યાં બેઠા બેઠા ભગવાને દેખાડી દે. ચાલ તને બતાવું. અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, વિલય પામે છે, ભગવાને બતાવી રહ્યા છે અર્જુનને. ત્યારે મૂંઝાયેલા અર્જુને, આશ્ચર્યચકિત થયેલા, રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું. પરમેશ્વર સ્તુતિ કરવા લાગે. કોણ સ્તુતિ ન કરે? આવું વિરાટ સ્વરૂપ બતાવે. બરાબર. અર્જુન સ્તુતિ કરી રહ્યા છે. અર્જુન કહે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને બધાને હું જોઉં છું. સર્વ દેવોને, કોઈ બાકી છે? અર્જુન કે ના ના, હું તો બધાના દર્શન કરું છું. આનો મતલબ એવો થાય કે અલગ અલગ જગ્યાએ માથા ટેકવાની જરૂર નથી, ખાલી કૃષ્ણના દર્શન કરી લો, તેની અંદર બધું આવી જાય છે. સર્વ દેવોના હું દર્શન કરું છું. એ અન્ય અને હું અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને દર્શન કરું છું તમારામાં, અને શિવજી તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઉં છું. હું અનંત શેષને પણ જોઉં છું, હું વાસુકીને જોઉં છું, અને હું દેવોના દેવ મહાદેવના દર્શન પણ તમારી અંદર કરી રહ્યો છું. તો જો મંદિરે જાઓ અને કૃષ્ણમાં બધું જ દર્શન થવું જોઈએ આપણને. પછી આપણે અલગ અલગ ભટકવાની ને ફાફા મારવાની જરૂર નથી. ખાલી કૃષ્ણની પૂજા અર્ચના કરવાથી બધા જ છે દર્શન થઈ જાય. એ જગન્નાથ, જગન્નાથ જગતના નાથ એટલે જગન્નાથ. જગન્નાથ એટલે બીજું કોઈ નથી, કૃષ્ણ જ છે ને. જગન્નાથ જે આવ્યા હતા ને રથ ઉપર આરૂઢ થઈને, ડોલતા ડોલતા, બરાબર, મોટી મોટી આંખો લઈને કરુણાનો વરસાદ કરવા માટે. જગન્નાથ એટલે બીજું કોઈ નથી. કોણ છે? કૃષ્ણ છે. હે જગન્નાથ એ વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, કેટલા હાથ છે? અનેકાનેક, અનેકાનેક ઉદર, મુખ, ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપ્ત છે. કેટલી આંખો છે? અસંખ્ય. આગળ પણ કહ્યું હતું, ફરીથી કહે છે. હવે એવું નથી કાંઈ કઈ પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ રહી છે. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે એવું નથી પ્રિન્ટિંગ મિસ્ટેક છે. આગળ અનંત આંખ આવી, પાછી આંખ આવી, તો આવું કેમ અર્જુન વર્ણન કરી રહ્યા છે, સંજય બોલી રહ્યા છે, વેદવ્યાસજી લખી રહ્યા છે? વાય? તો કે આ બધા ભાવમાં આવી ગયા છે. અર્જુનજી ભાવમાં છે, એટલે ઘણી વખત રિવિઝન રિપીટ થઈ રહ્યું છે. અંત વિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિ જોતો નથી. એવું નથી કે વિરાટ સ્વરૂપ અહીંથી ચાલુ થયું, અહીંયા એનો મધ્ય આવ્યો, અહીંયા પૂરું થઈ ગયું. આપણે મૂવી જોવા જઈએ થિયેટરમાં, ગમે એટલી મોટી સ્ક્રીન હોય તો ક્યાંકથી ચાલુ થાય, ક્યાંક મધ્ય હોય, ક્યાંક પૂરું થઈ જાય ને. પણ અહીંયા એવો ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન નથી. અહીંયા પ્રેઝન્ટેશન એવું ચાલી રહ્યું છે કે અર્જુન કે હું ગમે ત્યાં જોઉં, ઉપર નીચે 10 દિશાઓમાં હું જોઉં છું, પણ આનો તો કઈ અંત જ નથી. આનો કે મધ્ય નથી દેખાતો, આની શરૂઆત ક્યાંથી છે એ ખબર નથી. બધી બાજુ સેમ વિરાટ સ્વરૂપ દેખાઈ રહ્યું છે. બરાબર. આપના સ્વરૂપનું દર્શન કરવું બહુ દુષ્કર છે. અર્જુનજી એમ કે છે કે તમારા સ્વરૂપનું દર્શન કરવું બહુ દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. કેટલું તેજ છે, બરાબર, અગાધ. અને તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ, ચક્રોથી વિભૂ. ભગવાન પાસે એક જ સુદર્શન ચક્ર છે? નહીં, અનેક ચક્રો છે ભગવાન પાસે. સુદર્શન મહારાજ જેવા
ઘણા બધા ચક્રો છે, ઘણી બધી ગદાઓ, શંખ ચક્ર ગદા પદ્મથી ભગવાન છે વ્યાપ્ત છે. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. અર્જુન શું કે છે? જ્ઞેય તત્વ કોણ છો? તો કે તમે. અચ્છા, જ્ઞેય નો અર્થ શું થાય? કે ભાઈ જ્ઞેય એટલે જ્ઞાન પ્રાપ્ત કરવાનું જે અલ્ટિમેટ જે ગોલ હોય ને એને જ્ઞેય કહેવાય. બરાબર. આપણે જનરલી ભણતા હોઈએ, 10મું પાસ કરીએ, 12 સાયન્સમાં સારા પર્સન્ટેજ આવીએ, બરાબર, અને પછી તો કે ભાઈ પછી સારા પર્સન્ટેજ હોય તો આપણે ડોક્ટર બનીએ. તો અલ્ટિમેટલી એમાં જ્ઞેય તત્વ શું છે? આ બધું કરીને 5 વર્ષ MBBS BAMS વોટેવર આપણે કરીએ, પછી બીજા 3 વર્ષ સર્જરીનું ભણીએ, તો અલ્ટિમેટલી ગોલ શું થાય? સર્જન થવું. આ આપણો ગોલ છે. અચ્છા, તો ભાઈ આ બધું જ્ઞાન પ્રાપ્ત કરીએ, વેદો, ઉપનિષદો, પુરાણો, રામાયણ, મહાભારત, આ બધું વાંચી લઈએ, તો આ બધું વાંચીને એનું જ્ઞેય શું છે? આનો ગોલ શું? જવાનું ક્યાં છે આ બધું વાંચીને? તો કે ભાઈ આનું જ્ઞેય તત્વ તમે છો. એટલે જે લોકો વેદો, ઉપનિષદો, પુરાણો વાંચે પણ એમ કે હું કૃષ્ણને ઓળખતો નથી, તો સમજવું કે આ વ્યક્તિ ગોલ સુધી પહોંચી ના શક્યો, એને એનો સમય વેસ્ટ કર્યો છે. કારણ કે જ્ઞેય તત્વ કૃષ્ણ પોતે છે. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રયતાન છો. આપણે જોયું ને, જયારે પ્રલય થાય તો આપને સાચવે કોણ? ભગવાન ગર્ભોદક્ષાય વિષ્ણુ સાચવે, ભગવાન મહાવિષ્ણુ આપણને આશ્રય આપે. તો અંતિમ આશ્રય સ્થાન તમે. બ્રહ્માજીનું મૃત્યુ થાય તો ભગવાન તમે અમને બધાને આશ્રય આપો છો. અંતિમ આશ્રય સ્થાન. આપ અવ્યય છો. ભગવાનનો ક્યારેય જન્મ નથી, ભગવાનનો ક્યારેય મૃત્યુ નથી. તમે પુરાણ પુરુષ છો. ભગવાન, આપણે વાત થઈ હતી ને, પુરાણ એટલે ઘરડા નહીં, બરાબર, પુરાણ, એની પેલા કોઈ હતું નહીં. આપ સનાતન ધર્મના પાલક છો. અચ્છા, સનાતન ધર્મ એટલે કયો ધર્મ ભાઈ? હિન્દુ ધર્મની વાત થઈ છે? કયા ધર્મની વાત કરે છે? સનાતન ધર્મ એટલે કયો ધર્મ? સનાતન ધર્મની વ્યાખ્યા શું? આદિ અનાદિ ગુરુ પરંપરામાં આવેલો ધર્મ, જેનો આદિ નથી ને અંત નથી. જેનો આદિ નથી, જેનો અંતે નથી, એવો જે ધર્મ છે સનાતન ધર્મ. અને હરે કૃષ્ણ. હજી સનાતન ધર્મની પરફેક્ટ વ્યાખ્યા તો કે સેવાનો જે ધર્મ છે ને એને સનાતન ધર્મ કીધો છે. આ જીવની જ્યારથી ઉત્પત્તિ થઈ ને, બ્રહ્માજીનો જ્યારથી જન્મ થયો ને, ત્યારથી એક ધર્મ એમને ચાલી આવે છે. શું? સેવા. બ્રહ્માજીને પેલા શબ્દ સંભળાનો હતો ત અને પ, ત્યારથી તપ કરીને કૃષ્ણની સેવા કરી રહ્યા છે. અને એની પરંપરામાં આવતા આપણે બધા ભગવાનની સેવા કરી રહ્યા છે. ભગવાનની સેવા નહીં કરીએ તો માયાની સેવા કરવી પડશે. કરી રહ્યા છીએ ને, વોટ એવર. સવારમાં 4:30 વાગે મંગલા આરતી માટે ઉઠવું, અથવા તો સવારના 4:30 વાગે જીમમાં જવું અને હાથમાં કૂતરાનું દોરડું લઈ કૂતરાની પાછળ દોડવું. સેવા તો કરી રહ્યા છો. કા માયા, કા તમે માયાની કરો, કા તમે કૃષ્ણની કરો, બરાબર, બે ઓપ્શન. તો આ સેવાનો જે ધર્મ છે એ સનાતન, અને બધામાં જોવા મળે સેવાનો ધર્મ, ગમે તે હોય, બરાબર. એટલે આને સનાતન ધર્મ કીધું, નહીં કે હિન્દુ. હિન્દુ તો પછી આવ્યું. તો સિંધુ નદીના કિનારે વસતી એક પ્રજા, અને એ લોકોને સિંધુ બોલતા ના આવડે, અભ્રંશ થઈને હિન્દુ થઈ ગયું. પછી આવ્યું. આપણે ખરેખર બધા કેવા છીએ? સનાતન ધર્મી છીએ આપણે બધા, બરાબર. તો અને આ સનાતન ધર્મના પાલન કરતા કોણ છે? તો કે ભગવાન કે હું છું. એટલે જો આટલા બધા આક્રમણો થયા, બરાબર, કેટલા બધા ઇન્વેઝન થયા, મુગલો, અંગ્રેજો, આટલી બધી ગુલામીની પ્રક્રિયામાંથી આપણે બહાર નીકળ્યા, તો હજી સનાતન ધર્મ તો છે ને, બરાબર. કારણ કે એના પાલક કૃષ્ણ પોતે છે, બરાબર. આ મારો મત છે. આપ આદિ મધ્ય અંતથી રહિત છો, બરાબર. આપણે વાત કરીએ, આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે. સૂર્ય ચંદ્ર આપની આંખો છે. ગઈકાલે વાત થઈ હતી ને, બરાબર. સૂર્યચંદ્ર જયારે બહાર નીકળીએ, સૂર્યનો પ્રકાશ જોઈએ તો કૃષ્ણ યાદ આવવા જોઈએ. સૂર્યચંદ્ર ભગવાનની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. તમે કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વ લોક, કયા લોકો? 14 લોકમાં તમે એક છો, પણ મને તો 14 લોકમાં તમે વ્યાપ્ત થયેલા દેખાવ છો. તમે વચ્ચે ઉભા છો, 14 લોક તમારી આસપાસ છે, બરાબર. એ મહાત્મા આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત થઈ રહ્યા. આવું ક્યારેય જોયું જ નથી કોઈ, ફર્સ્ટ ટાઈમ, બરાબર. તો ભયભીત થઈ રહ્યા છે. ઇવન દેવોના સમૂહો, સ્વર્ગમાંથી દેવોના સમૂહો તમારા શરણે આવી રહ્યા છે. આનો મતલબ એવો કે દેવોએ પણ વિશ્વરૂપનું દર્શન કર્યું, બરાબર, કે શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશે છે. તેઓ માના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને તમારી પ્રાર્થના કરી રહ્યા છે, બરાબર. ઇવન મહર્ષિઓ, ઋષિઓ, સિદ્ધોના વૃંદો છે ને, કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ, એવી રીતના વૈદિક મંત્રોના ગાન વડે તમારી સ્તુતિ કરી રહ્યા છે. ભગવાનને શું ગમે? બરાબર. ભગવાન જયારે જયારે કઈ પણ એની લીલા કરે તો જે ઋષિ મુનિઓ છે એ શું કરે? સ્તુતિ કરે. ભગવાન જયારે નરસિંહદેવ તરીકે પ્રગટ થયા
તો બધા સ્તુતિ કરતા હતા. ભગવાન રામચંદ્રજી જયારે રાવણનો વધ કર્યો તો દેવતાઓ ઉપરથી પુષ્પવૃષ્ટિ કરતા હતા અને ઋષિઓ રામચંદ્રજીની જય હો વૈદિક મંત્રોચ્ચાર કર્યા. ભગવાન કૃષ્ણએ જયારે કંસનો વધ કર્યો તો ઉપરથી પુષ્પવૃષ્ટિ થાય છે, બરાબર ને? તો એક પરંપરા છે, તો અહીંયા ચાલી રહી છે. શિવજીના સર્વ આવિર્ભાવો, ભગવાન શિવજીના 11 રુદ્રો છે, બરાબર? તો એ બધા એકી સાથે હું જોઈ રહ્યો છું. શિવજીને સ્વયં તો આગળ કીધું કે શિવજી અને અહીંયાના આવિર્ભાવ હોય તો એ પણ મારામાંથી આવે છે. હું બતાવું. 12 આદિત્ય, 8 વસુ, સાધ્ય, વિશ્વદેવો, બંને અશ્વિની કુમાર, મરુદગણ, અરે ઇવન પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, બરાબર, સિદ્ધદેવ, બધા આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર, ભયાનક દાંતોડા વિરાટ રૂપ જોઈને દેવો સહિત બધા લોકો વ્યથિત થયા છે. પછી છેલ્લે ઉમેરે છે હું થોડો વ્યથિત થઈ ગયો છું. ભગવાન કહેતા તો કહેવાય ગયું તમારું વિરાટ સ્વરૂપ બતાવો, પણ હવે ગુંજવણ તો ભગવાન મને થઈ રહી છે. આવું હું તો તમને શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપમાં પ્રેમ કરું છું, ક્યાં તમે વિકરાળ સ્વરૂપ મને બતાવ્યું ભગવાન? અમે કહી તો દીધું કે ભાઈ આ બીજા બધાને વિશ્વાસ નથી, બતાવો, પણ હવે તો સાલું મને થોડી મૂંઝવણ થઈ રહી છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, હવે જો અહીંયા ભગવાને વિષ્ણુ તરીકે સંબોધન કર્યા છે, કારણ કે ભગવાન જે સ્વરૂપ બતાવી રહ્યા છે, ભગવાન આ જગતમાં જે રીતના પ્રવેશ કર્યા એ ભગવાનનો વિષ્ણુ અવતાર છે. ઓરિજિનલી ભગવાન જ્યાં બિરાજે છે ગોલોક ચાટમાં આપણે પડીએ છીએ એ ભગવાનનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. પણ ભગવાન જયારે જગતમાં પ્રવેશે છે, જયારે જગતનું સંચાલન કરે ત્યારે એ ચતુર્ભુજ નારાયણ તરીકે પોતાનો વિસ્તાર કરે છે. એટલે અહીં કે છે તમે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને, આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા મારું ચિત્ત ભયથી વ્યાકુળ થાય છે. મારા ચિત્તના ધૈર્યને કે શાંતિને હવે જાળવી શકું એમ નથી. ઇવન ધૃતરાષ્ટ્રના બધા પુત્રો, પોતાના સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ, અરે અમારા મુખ્ય યોદ્ધાઓ પણ, સામેવાળાને તો ઠીક છે પ્રભુ, અમારા યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી. કેટલાકના મસ્તકોને તમારા દાંત નીચે ચૂ નથી થતું. હવે જે કૃષ્ણ શ્યામ સુંદર મુરલી મનોહરના દર્શન કરવાના ટેવાયેલા છે એને કૃષ્ણનું આવું સ્વરૂપ દેખાય કે કૃષ્ણનો વિકરાળ સ્વરૂપ છે, મોટા મોટા દાંત છે અને એમાં અસુરોને દબાવેલા છે દાંતની વચ્ચે, અને ભગવાન મસ્તક મુખવાસની જેમ એનું ચાવી રહ્યા છે અને ભગવાનના મુખમાંથી લોહીના ટીપા પડી રહ્યા છે. આવું દર્શન કરે તો સ્વાભાવિક છે ને ભક્તો ડરી જાય. એટલે ક્યારેય ભગવાનના ભક્તો વિશ્વરૂપ દર્શન માટે ઉત્સાહિત છે જ ક્યારે નહીં. ભગવાનના ભક્તો માટે આ નથી. આ કોના માટે છે વિશ્વરૂપ દર્શન? નવોદિત માટે, જે નિયોફાઇટ હોય, નવા હોય ને, બરાબર, એને ભગવાનમાં વિશ્વાસ બેસે ને એટલા માટે વિરાટ સ્વરૂપનું દર્શન થાય છે. નરસિંહ મહેતાના વિરાટ સ્વરૂપમાં ઇન્ટરેસ્ટ નથી, બરાબર. સ્વર્ગ ગોસ્વામીને કોઈ રસ નથી વિશ્વરૂપ જોવામાં, બરાબર. એને તો એ શ્યામ સુંદર મુરલી મનોહર જ પસંદ છે, બરાબર. કોના માટે છે? તો કે ભાઈ નવા ભક્તો માટે છે. હવે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે એવી રીતના સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના મુખમાં પ્રવેશ. નદીઓ બધી મળીને છેલ્લે ક્યાં જાય? સમુદ્રમાં. તો આ બધા યોદ્ધાઓ તમારા મુખમાં પ્રવેશ. જેવી રીતે ફૂદા પોતાના વિનાશ માટે અગ્નિમાં કૂદે છે ને, તમે અત્યારે તો ચોમાસું ચાલે, તમે જો લાઇટની આસપાસ ઘણા બધા જીવડાઓ બળબડતા હોય છે, બરાબર. તેવી લાઇટ ચાલુ કરો રાત્રે, કારણ કે લાઇટ બહુ ગમે. દૂરથી જોવે તો કે આ કેટલી સુંદર હશે, નજીક જાય, નજીક આજુબાજુ માતા મારે, એમ કરતા કરતા એમ કે નજીક છે તો હવે એક કામ કરી, એકદમ નજીક જાય તો આ આપણે જોઈ તો ખરી કેટલી સરસ લાગતી હશે, એમ કરીને માથે બેસી જાય. માથે બેસે, લાઇટ એટલી ગરમ હોય, મરી જાય. જોયું છે ને? તો આ જેવી રીતના કૂદા છે ને, સળગતા સળગતા અગ્નિમાં કૂદે છે ને, તેમ હું બધા લોકોને પૂરા વ્યક્તિ તમારા મુખમાં પ્રવેશ કરતો જોઈ રહ્યો છું. અને હવે ભગવાન બોલે છે. હવે આ અત્યારે જે ચર્ચાઓ થઈ છે ને અત્યાર સુધી, એ ભગવાનનું કયા સ્વરૂપનું વર્ણન છે? તો કે મહાકાલ સ્વરૂપનું વર્ણન છે. અને આપણે પહેલા દિવસે મેં તમને કહ્યું હતું ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો છે: ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ, બરાબર. એમાં ભગવાન વિશે જાણ્યું, જીવ વિશે જાણ્યું, પ્રકૃતિ વિશે આપણે 13મા અધ્યાયમાં જાણશું. કાળ એટલે સમયને અનુલક્ષીને આપણે 4થા અધ્યાયની શરૂઆતમાં જોયું, જેમાં અલગ અલગ યુગના અવધિઓ આ બધું જોયું. કર્મ વિશે 3જો અધ્યાય 5મો અધ્યાય આપણે ભણ્યા, બરાબર. હવે જે કાળનું જે બીજું પાસું છે ને એ ભગવાન એ બતાવી રહ્યા છે, જે મહાકાલ સ્વરૂપ છે એ બતાવી રહ્યા છે. એટલે ભગવાન એમ કહે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો જે મહાકાલ છે ને, ભગવાન કે હું પોતે છું, અને હું જ બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાયના બંને પક્ષના બધા યોદ્ધાઓ મરી જશે, હું બધાને મારી નાખીશ, હું કાળ છું. આ શ્લોકનો રેફરન્સ લઈ ઘણા બધા સાયન્ટિસ્ટો છે, એમાં એક સાયન્ટિસ્ટનું નામ છે રોબર્ટ ઓપનહેમર. એ આ શ્લોકના રેફરન્સ લઈ આગળ ઓલો અગાધ સૂર્ય વાળો રેફરન્સ લઈ અને એટમ બોમ્બ બનાવવાની પ્રેરણા આમાંથી મળે છે. તમારાનો ઇન્ટરવ્યુ સાંભળવો હોય તો તમને યુટ્યુબમાં મળશે.
રોબર્ટ ઓપનહેમર, એટમ બોમ્બના શોધ કરતા, એમ કે છે કે મેં ભગવદ ગીતા વાંચી અને આ શ્લોકમાંથી મને આવો રેફરન્સ મળ્યો અને મેં પરમાણુ બોમ્બ બનાવ્યો છે. વિચાર કરો કે ભગવદ ગીતા ક્યાં ક્યાં વચાઈ રહી છે. બરાબર. તો આગળ કે છે હવે ભગવાન માટે, હે અર્જુન ઉભો થા અને યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા, યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને તું ભોગવ. મારી યોજના દ્વારા એ બધા મૃત્યુ પામેલા છે. અર્જુન ઓલરેડી કિલ, બધાને મેં મારી નાખ્યા છે. તને એમ છે કે ભાઈ આને હું કેમ મારું, ભીષ્મને કેમ મારું, ગુરુ દ્રોણને હું કેમ મારીશ, તને આ બધું ટેન્શન થઈ રહ્યું છે. તો ભગવાન એમ કે છે કે અરે અર્જુન, પ્લાન સેટ છે બેટા, ઓલરેડી કિલ, બધાને મારી નાખ્યા છે. તું ખાલી ઉભો થાય તારે શું કરવાનું છે? યશ પ્રાપ્ત કરવાનું છે. હું તને આગળ એટલા માટે કરું છું અર્જુન કે આગળ ભવિષ્યમાં તને એક મહાન ધનુર્ધર તરીકે યાદ કરે બધા. બરાબર. બાકી કઈ ભગવાન કે મેં મારી નાખ્યા બધાને. ભગવાન હંમેશા એના ભક્તોને યશ આપવા માટે આગળ કરે છે. બરાબર. આટલું આ ક્લાસ ચાલુ છે. હમણાં 39મી બેચ પણ ડિક્લેર થઈ ગઈ છે. તો કોણ આપણે કરી રહ્યા છીએ? આપણાથી આ બધું થાય છે. આટલું બધું 9 લાખ પાર્ટિસિપન્ટને ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું, પણ આપણે કરીએ છીએ? ભગવાન કે નહીં, તમે ખાલી આગળ આવો ને. તમે ખાલી વિચારો મારે કોસ્ટ બનવું છે, મારે એડમિન બનવું છે, મારે લેવલ 1 ના ક્લાસ લેવા છે, મારે સેવા કરવી છે. તો ભગવાન કે વ્યવસ્થા હું કરવાનું છે ને, ઓલ પ્લાન સેટ છે. તમારી ઈચ્છા છે હું કહું એમ કરવાની, યશ હું તમને અપાવીશ. એટલે તમને ને મને ભગવાન કહી રહ્યા છે તમે આગળ આવો સેવા માટે અને તમે યશ પ્રાપ્ત કરો. પ્લાન ઓલરેડી સેટ છે. બરાબર. એટલે ઉભા થાવ અને તમે પણ સેવામાં આગળ આવો. અને ભગવાન અહીંયા અર્જુનને સંબોધિત કરે છે સવ્યસાચી તરીકે. અર્જુનને સવ્યસાચી તરીકે, બંને હાથથી ધનુષ ચલાવી શકાય એને કહેવાય સવ્યસાચી. તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. તો આપણે બધા આટલો મોટો કોર્સ ચાલે છે, આપણે ખાલી નિમિત્ત છીએ. આ બધું સંચાલન, આ બધું એરેન્જમેન્ટ, આ બધું પ્લાનિંગ છે ને, એ ઓલરેડી વેલ પ્લાન છે. વિક્રમ પ્રભુજી, તમારું માઇક વારંવાર ચાલુ થાય છે. વિક્રમભાઈ ઠાકોર અને આરતીજી, તમારું બંનેનું માઇક ચાલુ થાય છે, ડિસ્ટર્બન્સ થાય છે. વિનંતી કરું છું માઇક તમારું બંધ રાખજો. તો ખાલી નિમિત્ત બનવાની વાત છે. હવે આપણે પણ કૃષ્ણના હાથમાં કઈ રીતના નિમિત્ત બની શકીએ, તમારે ચેટ બોક્સમાં લખવાનું છે. તમે કઈ એવી સેવા કરશો અને તમે ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનો. તમે એવી કઈ સેવા કરી શકો એમ છો? તમારા ગૃહસ્થાશ્રમમાં તમારું ઘર, પરિવાર, બાળકો, પત્ની, તમારા પતિની ફરજો પૂર્ણ કરતા કરતા એવું કયું કામ કરશો કે તમે પણ કૃષ્ણના હાથનું એક ઇન્સ્ટ્રુમેન્ટ બનો? ચેટ બોક્સમાં લખો, આપણે છેલ્લે જોઈશું. હવે આગળ કે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ. અચ્છા, તને એવું હતું ને આ બધા મહાન યોદ્ધાઓ છે. ભીષ્મદેવને ઈચ્છા મૃત્યુનું વરદાન છે. ગુરુ દ્રોણ જેના પાસે તે જ્ઞાન લીધું. કર્ણ મહાન ધનુર્ધારી. તને એવું લાગે છે ને આ બધાને મેં પહેલેથી મારી નાખ્યા છે, આ બધા મરી ગયા છે. અર્જુન તું ચિંતા ના કરીશ ને, તું એમનો વધ કર, લેશ માત્ર વ્યથિત ના થા, માત્ર યુદ્ધ કર ને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. અર્જુનને કહે છે અગાઉ રિઝલ્ટ ડિક્લેર. બરાબર. ત્યારે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને એમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. જો આ બધી જે ચર્ચાઓ થઈ ને, બરાબર, એ ભગવાન કૃષ્ણ અર્જુનને કહી રહ્યા હતા અને સેમ ચર્ચા સાંભળતા હતા સંજય, અને સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા હતા. આટલું બધું સાંભળ્યા પછી પણ ધૃતરાષ્ટ્રને એવું ના થયું. આપણે હોય તો બરાબર ને, તરત આપણે કહીએ ને કે જાઓ ઘોડા દોડાવો અને ઓલા દુર્યોધનને કહો કે આ બધું બંધ રાખજો, આજ નારાયણ છે ને આ બધાને કાર્યક્રમ પૂરો કરી નાખવાના છે, પાછા વળી જાવ, શરણે જતા રહ્યો. બરાબર ને, આવું ડિક્લેર કરવું જોઈએ તો ધૃતરાષ્ટ્રે, પણ એ ડિક્લેર ના કરી શક્યા. બરાબર. શું કામ? કે ભાઈ અધર્મીઓનો નાશ કરવાની વાત છે. અને બીજું એસોસિએશન. ધૃતરાષ્ટ્ર પાસે અત્યારે સારું એસોસિએશન નથી. સંજય એક છે પણ બીજા ભગવાનના મહાન ભક્તોનું એસોસિએશન નથી. જેવું યુદ્ધ પૂરું થશે ને પછી એને યુધિષ્ઠિર મહારાજનું એસોસિએશન મળશે ધૃતરાષ્ટ્રને. અને તમે ભાગવતમની દ્રષ્ટિએ ધૃતરાષ્ટ્ર મહારાજને પછી સમજો ત્યારે ખબર પડે કે ધૃતરાષ્ટ્ર મહારાજ છે ભગવાનના પરમ ભક્ત, મહાન ભક્ત બની જાય છે છેલ્લે. બધું જ વિરક્તિ અને વૈરાગ્ય કેળવી અને ભગવત ધામ માટે પ્રયાણ કરે છે. એ જ ધૃતરાષ્ટ્ર. બરાબર. મોડું થઈ જાય છે થોડુંક સમજવામાં, કારણ કે એસોસિએશન નહોતું. આ મહત્વ છે સંઘનું. સંઘમાં હશો તો જ આગળ ટકી રહેશો, તો જ ભગવત પ્રાપ્ત થશે. એકલા હાથે ભક્તિ કરવી એ કળિયુગનો સ્વભાવ નથી, કળિયુગમાં થશે પણ નહીં. અને હવે અર્જુન કહે છે, એ ઋષિકેશ,
આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. ખાલી તમારું નામ કરીએ ને જગત આખું હર્ષ પામે. હરે કૃષ્ણ બોલીએ છે, બધા હર્ષ પામે છે. એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરક્ત થાય છે અને સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરે છે. અસુરો ભયભીત થાય છે, ચારે તરફ ભાગી રહ્યા છે. આ યોગ્ય થયું છે. અર્જુને કહે છે આ બરાબર છે. નાનો તમારે અનુભવ કરવો હોય ને તો તમે જ્યાં તમારા મિત્ર મંડળમાં તમારા ચાર ચોકમાં જ્યાં બેસતા હોય ને રોજે, ત્યાં ખાલી સાંજે માળા લઈને જજો. પેલા એમને બેસતા હતા, ગપ્પા મારતા હતા. આજે તમે માળા લઈને જાઓ. જેવા માળા તમે કહેશો ચાલો આજે તો છે ને આપણે બધા સાથે મળીને માળા કરીશું, ધીમે ધીમે એ જ તમારા મિત્ર કહેશે આજે સાલું ઓલું કામ હતું ને ભૂલાઈ ગયું છે, આજે તો તબિયત બરાબર નથી, ઘરે વહેલું જવું પડશે. 5મી મિનિટે કોઈ દેખાશે નહીં. બરાબર, બધા ભાગી જશે. શું કામ? અસુરો ભાગી જ જાય ને. ભગવાનનું નામ ચાલે, અસુરો થોડી ઉભા રહેવાનું છે. જે કૃષ્ણ નથી માનતા બધા અસુર છે. આ સિમ્પલ ડેફિનેશન છે અસુર. બરાબર. સેમ ડેફિનેશન શિવજી પોતે પદ્મ પુરાણ પાતાલખંડ ની અંદર આપી રહ્યા છે. એ મહાત્મા બ્રહ્માથી પણ તમે શ્રેષ્ઠ, આપ આદ્ય દ્રષ્ટા છો. અરે બ્રહ્માજીનું સર્જન કરવા વાળા તમે જ છો ને. તો આપને આ સાદર પ્રણામ બ્રહ્માજી શું કામ ન કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. બધાનો ઉત્પત્તિ કરતા તમે. આગળ પણ 10મા અધ્યાયમાં ભગવાને કીધું ને, અહમ સર્વસ્ય પ્રભો, સર્વ કારણોના કારણ તમે છો. પણ તમે ભૌતિક જગત થી પરે છો. અમે એવું નથી કે અહીંયા આવીને તમે માયામાં પડી જાવ છો. તમે આ જગત થી પરે છો. આપ આદ્ય પરમેશ્વર સનાતન પુરુષ, આ જગતના અંતિમ આશ્રય સ્થાન, સર્વજ્ઞ અને સર્વજ્ઞેય. જ્ઞાન પણ તમે અને જ્ઞાનનો હેતુ પણ તમે અને જ્ઞાનનો ગોલ પણ તમે. આપ જ પરમ આશ્રય સ્થાન, ભૌતિક ગુણોથી પરે હે અનંત રૂપ. આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. અને હવે આ બધું દર્શન કર્યા પછી અર્જુનને થોડું ટેન્શન આવે છે અને અર્જુન થોડા મૂંઝાય છે. અને અર્જુનજી 2 હાથ જોડીને ભગવાનને કહે છે, હે કૃષ્ણ, બરાબર, મને માફ કરો. કઈ રીતના? તો કે ભાઈ આની પેલા મેં તમને છે ને મારા મિત્ર માનીને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, મેં તો આવા બધા અવિચારી સંબોધનોથી તમને બોલાવ્યા છે. ભગવાન મને થોડી ખબર હતી તમે તો આટલા મહિમાશાળી છો. બરાબર, એવું નતું અર્જુને ખબર નથી. પણ અર્જુન અહીંયા એ પણ જેનું મિત્ર ભાવ તરીકેની ભક્તિ છે એ પણ એને યાદ છે અત્યારે, તો એ વર્ણન કરી રહ્યા છે. મેં મૂર્ખામીમાં પ્રેમવશ જે કઈ કર્યું હોય ને મને ક્ષમા કરજો. ઘણી વાર તમે અમારે ત્યાં વેકેશનમાં આવતા, હું તમારે ત્યાં વેકેશનમાં આવતો, આપણે બધા મિત્ર મંડળ મળી અને ક્યારેક એવું કે આપણે વિશ્રામ કરતા હતા, ક્યારેક આપણે સાથે સૂતા હતા, ક્યારેક આપણે સાથે બેઠા હોઈએ, ક્યારેક જમતા હોય. અરે ક્યારેક તો એવું બને કે આપણે એકલા હોય ને તોય મેં તમારી મજાક મસ્તી કરી છે. 4 મિત્રો ભેગા થાય તો એક મિત્રને ટાર્ગેટ કરે, કાઉન્ટર કરીને એને કોર્નરમાં લઈને મને બધા શું કરે, બરાબર છે, તો કે એની મજાક મસ્તી એની કહેવાય ઉતારે. બરાબર, આપ તમે બધા કરતા હશો ને, કોલેજ વાળા મિત્રો મળે ત્યારે. ભાઈ અર્જુનભાઈ જ કરતા હતા. અર્જુન મહારાજ બધા મળે કે અમે કૃષ્ણને બરાબર એની પટ્ટી ઉતારતા હતા. ખબર નહોતી ભાઈ, બરાબર, ભૂલ થઈ ગઈ, માફ કરો, ક્ષમા. બરાબર, એટલે અર્જુન કહે છે, હે અચ્યુત, કૃપા કરીને સર્વ અપરાધો ક્ષમા કરજો. એકચ્યુઅલી આ અપરાધ નથી, આ તો અર્જુનનું વિનમ્રતા છે, ભાવ છે. આ અપરાધ નથી. ભગવાનને ગમે છે. ભગવાનને એના ભક્તો એને દાસ્ય ભાવમાં, સાખ્ય ભાવમાં જે પ્રેમ કરે છે ને એ ભગવાનને ખૂબ ગમે છે. તો જ ભગવાન બધી લીલાઓ કરી શકે ને. તમે જો ભાગવતમની અંદર એમના મધુમંગલ ના બધા એમના મિત્રો છે, ભગવાન સાથે લીલા કરે છે. એ બધાને ખબર હોત કે આ ભગવાન છે, તો માતા યશોદાને ખબર હોત તો ભગવાન છે. તો એક વખત દામોદર લીલા મેં વાત કરી એમ મહારાજ સમજાવી રહ્યા છે. અને જયારે કૃષ્ણને બાંધી દે છે ને દોરડાથી, ને બલરામજી આવે છે. બલરામજી કોણ છે? અનંત શેષ. એ જ લક્ષ્મણ છે, ખૂબ જ ક્રોધિત હતા ને રામચંદ્ર, એ જ છે. બલરામ બીજું કોઈ? બલરામ આવીને જો કૃષ્ણને બાંધ્યા છે, કોની જરૂરત થઈ? ઓળખતા નથી તમે કૃષ્ણ આ નારાયણ છે કે તમે ઓળખતા નથી આ જ વિષ્ણુ છે, આ પરમ તત્વ છે, આને બાંધો છો, કોની જરૂરત થઈ? યશોદા માતાજી. યશોદા માતાજીને પાસે જઈને કે છે, તમને ખબર નથી કે આ કોણ છે? કૃષ્ણ કે નારાયણ છે કે તમે મને નથી ઓળખતા? હું અનંત શેષ છું. અચ્છા, તું અનંત શેષ છો, એ નારાયણ છે. બધા ભગવાનને મારી ઘર જ પ્રગટ થવાનું હતું. હે, તું જવા દે ને કે લાકડી લઈને તારી પાછળ આવીશ. યશોદા માતાજી કે છે, ઓળખે તો ને કે આનંદ શેષ છે, આ નારાયણ છે, આ વિષ્ણુ છે. ભગવાન યોગમાં એનો પડદો મૂકી દે. ભગવાનના ભક્તો કોઈ દિવસ ભગવાનને ઓળખી ના. ભગવાન લીલા કઈ રીતના કરે આને કહેવાય યોગમય છે. આપણે બધા નથી ઓળખતા, તમે ને હું. શું કામ? આપણે બધા મહામાય. એ બધા એટલો પ્રેમ કરે છે અને આપણે બિલકુલ પ્રેમ નથી કરતા. ફરક આટલો જ છે વ્રજવાસીઓ અને આપણા બધાની વાત છે. અર્જુન કહે છે, ક્ષમા કરો ભગવાન, માફ કરો. માફી માંગે છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને આનંદ વિભોર તો હું થયો છું, પણ સાથે સાથે થોડું મન મારું ભયથી વિચલિત થયું છે. દેવેશ, જગતના આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ ભગવાન. હે પુરુષોત્તમ,
આપના ભગવત સ્વરૂપનું મને પુનઃ દર્શન આપો. હવે અહીંયા અર્જુન છે ને ટ્રીક વાપરે છે. વિરાટ સ્વરૂપનું દર્શન તો થઈ ગયું, બધાને ખબર પડી ગઈ કે કૃષ્ણ વિશ્વરૂપ દર્શન બતાવી શકે છે, આ તો થઈ ગયું. પણ હજી બધાના મનમાં એક કન્ફ્યુઝન હતું કે ભાઈ કૃષ્ણ વિષ્ણુ માંથી આવે કે વિષ્ણુ કૃષ્ણ માંથી આવે. અર્જુનને કેમ કે ભાઈ લગે હાથ ભગવાન એ બતાવી દો ને કે તમે જ વિષ્ણુ છો. એટલે અર્જુન એમ કે છે કે એ વિશ્વરૂપ 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવા ઈચ્છું છું, જેમાં તમે શંખ ચક્ર ગદા પદ્મ. તો શંખ ચક્ર ગદા પદ્મ કોના હાથમાં હોય? ભગવાન વિષ્ણુના હાથમાં હોય ને. તો એમ કે છે કે કામ કરો, મને ખબર છે તમે જ વિષ્ણુ છો, તમારામાંથી વિષ્ણુ આવે છે, તમે એક કામ કરો ને તમારું એ સ્વરૂપ પણ મને બતાવી દો. બરાબર. તો હે કુરુવીર શ્રેષ્ઠ ભગવાન એમ કે છે કે તારાથી પૂર્વે મારા વિશ્વરૂપને કોઈ દર્શન નથી કર્યું, કૃષ્ણ સિવાય કોઈએ બતાવ્યું નથી, અને અર્જુનને બતાવ્યું છે, એની પહેલા ભગવાને પણ કોઈને બતાવ્યું નથી. ભગવાન કે કોઈએ નહીં, કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ સ્વરૂપનું દર્શન કરવું વેદાધ્યયનથી શક્ય છે? તો કે ના. યજ્ઞ કરવાથી ભગવાનને દર્શન થઈ જાય? ભગવાન કે નહીં. દાન કરવાથી નહીં. સત્કર્મ કરવાથી નહીં. કઠોર તપસ્યા કરવાથી? ભગવાન કે નહીં. આ બધાથી મારું દર્શન ના થાય તો કઈ રીતના થશે ભગવાન તમારું દર્શન? તો ભગવાન હમણાં આગળ આપણે કહેવાના છે. તો નહીં યજ્ઞ, નહીં દાન, નહીં વેદાધ્યયન, નહીં સત્કર્મ, નહીં કઠોર તપથી ભગવાન પ્રાપ્ત થતા નથી. ભગવાન એ ના પાડી રહ્યા છે. અને હવે ભગવાન કહે છે તું મારા ભયાનક રૂપને જોઈને વ્યથિત થઈ ગયો છે, મૂંઝાઈ ગયો છે, એક કામ કરીએ, આને બંધ કરીએ, ભલે ને સમાપ્ત થઈ જાય અર્જુન, બંધ કરીએ. એ મારા ભક્ત સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. ભગવાનને નથી ગમતું એનો ભક્ત મૂંઝાઈ ગયો છે, તો વ્યથા છે ને, મારે જે ઘણું બતાવું તું પણ તું મૂંઝાઈ ગયો છે, બંધ કરીએ. ચલો ક્લોઝ. ચલો ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન બંધ કરીએ છીએ આપણે. મારો ભક્ત મૂંઝાય મને પસંદ નથી. ભગવાન બંધ કરે. હે મારા ભક્ત સર્વ વ્યથામાંથી મુક્ત થા, તું શાંત થઈ જા, અને તને જે સ્વરૂપનું ગમતું હોય ને, બરાબર, જે રૂપનું, એનું દર્શન તારે કયું જોવું? ચતુર્ભુજ જોવું છે. એકચ્યુઅલી અર્જુન તો ટ્રીક વાપરી રહ્યા છે અને તમને મને કહી રહ્યા છે કે વિષ્ણુ કૃષ્ણ માંથી આવે છે, એટલે હું કહી દઉં ભગવાન તમે એ પણ બતાવી દો. તો ભગવાન ત્યારે એને ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ પણ બતાવે છે. અને સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે અર્જુને આ પ્રમાણે કહ્યું ને પછી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણએ એનું ચતુર્ભુજ સ્વરૂપ પણ બતાવી દીધું, અને છેવટે એનું દ્વિભુજ રૂપ પણ બતાવી દીધું. બરાબર. છેલ્લે આ દ્વિભુજ રૂપ બતાવ્યું તો આપને પ્રશ્ન થાય ને કે તો ઓરિજિનલ દ્વિભુજ કે ઓરિજિનલ ચતુર્ભુજ? બરાબર. કૃષ્ણ દ્વિભુજ માંથી ચતુર્ભુજ આવ્યા કે ચતુર્ભુજ માંથી કૃષ્ણ આવ્યા? બરાબર. આવો પ્રશ્ન ચોથા અધ્યાયમાં રાજદીપ પ્રભુને થયો હતો, પણ આજે લગભગ આઈ થિંક ક્લાસમાં છે કે નહીં, આઈ ડોન્ટ નો. છે રાજદીપ પ્રભુ જ હતા ને પ્રશ્ન પૂછવા વાળા, કે કૃષ્ણ 8માં કઈક કલા છે ને આવો બધો પ્રશ્ન હતો. આજે નથી. જો પ્રશ્ન તો હતો પણ ધૈર્ય નથી, તો જવાબ પ્રાપ્ત કરવા માટે આજે રોકાણા નથી આપણી સાથે, નહીતર એને ડાઉટ ક્લિયર થઈ જાય. તો અહીંયા ભગવાન કહે છે કે જયારે અર્જુનને ભગવાન કૃષ્ણનું એના મૂળ સ્વરૂપમાં દર્શન થયું, મૂળ એટલે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર, આ સ્વરૂપમાં દર્શન થયું, ત્યારે તેને કહ્યું હે જનાર્દન આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું, મારી મૂળ પ્રકૃતિને મેં મને પુનઃ પ્રાપ્ત કરી. આવીને આવી એક રિક્વેસ્ટ પદ્મ પુરાણ પાતાલ ખંડની અંદર જયારે શિવજી કૈલાસ પર્વત ઉપર તપસ્યા કરી રહ્યા છે, નારાયણ સ્વરૂપનું ધ્યાન કરી રહ્યા છે, તો ભગવાન વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજી પ્રગટ થાય છે. ત્યારે એ શિવજી રિક્વેસ્ટ કરે છે કે ભગવાન મારે તમારું અત્યંત સુંદર સ્વરૂપ જે છે ને, કે જેમાં પરમહંસો જે સ્વરૂપમાં રમી રહ્યા છે ને, મને આ દર્શન કરાવો ને. શિવજી બે હાથ જોડીને વિષ્ણુજીને પ્રાર્થના કરે, ત્યારે નારાયણ એમ કે છે અચ્છા એ દર્શન કરવા છે ને યમુનાજીના તટે આવો, તમે વૃંદાવનમાં આવો. શિવજી કે કઈ વાંધો નહીં. શિવજી ત્યાં જાય છે અને ત્યાં ભગવાન છે કૃષ્ણ પોતાનો ડાબો હાથ માતા શ્રીમતી રાધિકા રાણીને ખંભા ઉપર રાખી અને ઉભા છે. બરાબર. અને વાદળામાં જે પાણી ભરેલું હોય ને વાદળાનો જે કલર હોય, શિવજી લખે છે બરાબર, વાદળામાં પાણી ભરેલું ને વાદળાનો જે કલર છે એ શ્યામ સુંદર સ્વરૂપ છે કૃષ્ણનું, અને એને જોઈને શિવજી છે મોહિત થઈ જાય છે. બરાબર. તો આવી રિક્વેસ્ટ ત્યાં પણ થઈ હતી, મને શિવજી પણ એ સ્વરૂપનું દર્શન કરવા માટે લલાયિત હતા, મારે શ્યામ સુંદર જોવું છે, મને બતાવો ને. બતાવે છે ભગવાન. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું હે અર્જુન તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે ને, આનું દર્શન અતિ દુર્લભ છે. કયું રૂપ હવે છેલ્લે જોઈ રહ્યા છે અત્યારે? વિશ્વરૂપ. એ તો પૂરું થઈ ગયું. નારાયણ સ્વરૂપ એ પણ પૂરું થઈ ગયું. તો હવે છેલ્લું કયું સ્વરૂપ જોવે છે? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ. ભગવાન 3 જગ્યાએ ટેડા છે. કૃષ્ણ જોયા છે ને તમે? પગથી, કમરથી, ઉપરથી. ભગવાનને સમજવા એટલા ટેડા છે, જેટલા ઉભા ટેડા છે એટલા સમજવાય ટેડા છે. મોટા મોટા ઋષિ મુનિઓ કૃષ્ણ નથી સમજે, એ ટેડા છે. રામચંદ્રજીને જોવો તો કેટલા આમ સરસ સુંદર રીતે સીધા ઉભા છે રામચંદ્રજી, એટલા મનમોહક લાગે. અને કૃષ્ણ
વાંકા ચોકા ટેડા ઉભા છે. બાંસુરી વગાડે તો આમ નહીં આમ, બરાબર, ટેડા. પોતે છે જ ટેડા, સમજવા એટલા ટેડા છે, બરાબર. તો આ દર્શન છે ને એ અતિ દુર્લભ છે. દેવોને પણ આતિ પ્રેરૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય. દેવોની ક્યાં વાત કરો છો? દેવોના દેવ મહાદેવ મારું 8 સ્વરૂપનું દર્શન કરવા માટે હંમેશા લલાયત છે, બરાબર. જયારે હું નાનો એવો હતો ને તો ગોકુળમાં શિવજી આવે છે. કયા સ્વરૂપે આવું? સાધુ સ્વરૂપે આવું, સંત સ્વરૂપે આવું, જોગી સ્વરૂપે આવું? તો કે ના ના, ચલો સાધુ બનીને જાવું. અલખ નિરંજન યશોદા માતાજી બહાર આવે છે. ભિક્ષામ દેહી લઈને આવે છે, હીરા મોતી માણેક. કે ભાઈ અહીંયા તો ચપટી બબૂત મેં હે ખજાના કુબેર કા. તો શું જોઈએ? મને કૃષ્ણના દર્શન કરાવો, મારે બીજું કઈ નથી જોઈતું. અંદર જાય છે, 5 પ્રદક્ષિણા કરે છે. શિવજી પોતે ભગવાનને પ્રણામ કરે છે. આ એક પ્રસંગ છે. બીજો પ્રસંગ, આજે પણ તમે નંદગ્રામ વૃંદાવનમાં જાઓ, નંદગ્રામની બહાર આસ્યાશ્વર મહાદેવનું સુંદર મજાનું મંદિર છે. ભગવાન એક વખત ફરીથી મળવા જાય છે કૃષ્ણને. પેલા દર્શન થયા, આ વખતે શિવજી ફરીથી જાય છે આસ્યાશ્વર મહાદેવ દર્શન કરવા જાય છે. અને આ વખતે ભગવાન મહાદેવ અઘોરી સ્વરૂપે જાય છે. તો યશોદા માતાજીને એમ કે આ કોણ બાવો છે? આને હું મારો નાનો એવો બાલ ગોપાલ ના બતાવું, કઈ મારો ગોપાલ બી જાય તો, બરાબર. તો ના પાડી દે છે, નહીં દર્શન કરાવું કૃષ્ણને, બરાબર. એકચ્યુઅલી ઓળખી નથી શકતા શિવજી છે યશોદા માતાજી. તો શિવજી ખૂબ દુઃખી થઈ જાય છે કે આ વખતે મને કૃષ્ણના દર્શન ના થયા. નંદગ્રામની બહાર નીકળીને એક વૃક્ષની નીચે બેઠા બેઠા શિવજી ત્યાં નામ જપ કરી રહ્યા છે અને દુઃખી છે, બરાબર. અને અહીંયા ભગવાનને તાવ આવી જાય છે, કૃષ્ણને તાવ આવી જાય છે. અને ગામ લોકો આવે છે, તાવ આવી ગયો છે. તો કે ભાઈ એક કામ કરો ને, તમે કોઈક બાવા સાધુને બોલાવો ને અને એની પાસે કઈક ટૂચકો કરાવો ને તો આને તાવ ઉતરી જશે. આ તો માં છે, બધું કરે ને. આપણી માં નહોતી કરતી, આ ટીપકું કરતી ને કાળો કલરનું, મારા દીકરા નજર ના લાગે. તો આ માં જ છે. ભલે ને નારાયણની માં હોય, કૃષ્ણની માં હોય, તો એ બોલાવે છે. બોલાવો ને સાધુને કઈ વાંધો નથી. તો કઈ નજીકમાં જ એક સાધુ છે, બોલાવો ને, ઝાડવા નીચે બેઠા છે. કોણ હતા એ? શિવજી પોતે. શિવજી આવ્યા, જેવા શિવજીના દર્શન કૃષ્ણને થયા, કૃષ્ણનો તાવ ઉતરી ગયો, ખાલી દર્શન, બરાબર. શું કામ? તો કે હેતુ એ હતો શિવજીને ગમે એમ કરીને લઈ આવવા છે, અને દુઃખી છે. ભગવાનને નથી ગમતું એનો ભક્ત એના દર્શનથી વિમુક્ત રહે, બરાબર. તો પછી શિવજી ફરીથી જાતા જ નથી, એમ કે હું અહીં રોકાઈ જશે. આજ પણ એ આસ્યેશ્વર મહાદેવના દર્શન થાય. એ જ રાસલીલામાં પ્રવેશ કરવા માટે શિવજી કેટલા લલાયત છે. આવે છે અને ગોપીઓને કહે છે કે મારે રાસલીલામાં આવે છે. નહીં નહીં, અહીંયા તો ખાલી સ્ત્રીઓને એન્ટ્રી છે ભાઈ, જેન્ટ્સ નોટ એલાઉડ. કાંઈક તો વ્યવસ્થા કરો, કાંઈક તો હશે ને છટકબારી. ઠીક છે, યમુનાજીમાં સ્નાન કરીને આવો. સરસ ગોપીઓનો શ્રૃંગાર કરે શિવજીને, અને શિવજી પોતે ગોપી બને. બીજી બધી ગોપીઓ જો અત્યાર સુધી આપણે રાસલીલામાં આવતા હતા ને, બધી નમળી નાજુક ગોપી હતી ને આ કોણ છે? પડછમ મોટા મોટા આમ મોટા મોટા ડોલે સોલે વાળી ગોપી તો પહેલી વાર જોઈ. બધા ડાઉ જે બધી ઘેરી વળે છે. એ ના ના, ક્યાંથી આવી? બોલતો એ કે અમે તને પેલા જ જોઈ નથી, છો કોણ? ત્યારે કૃષ્ણ કે છે કે મૂકી દો કે આ મહાદેવ છે. છોડી દો ને, મારા ભક્ત છે, એને મારી લીલામાં સંમિલિત થવું છે. માતા લક્ષ્મીજીને આવું છે, નારદજીને આવું છે. આ એ દર્શન છે કૃષ્ણના, દ્વિભુજ શ્યામ સુંદર. તેના માટે માતા લક્ષ્મી તલપાપડ છે, જેના માટે દેવોના દેવ મહાદેવ તલપાપડ છે. આ એનું ઓરિજિનલ સ્વરૂપ છે, નહીં કે વિષ્ણુ સ્વરૂપ. જો વિષ્ણુ સ્વરૂપ ઓરિજિનલ હોય તો શું કામ માતા લક્ષ્મીજી કૃષ્ણની રાસલીલામાં સંમિલિત થવા આવ્યા? ને શું કામ આજે પણ એવું કહેવાય છે કે લક્ષ્મીજી એ જ વૃંદાવનમાં શ્રીવનની અંદર તપશ્ચર્યા કરી રહ્યા છે, બરાબર ને? હે અર્જુન, હવે આગળ વાત થઈ વેદોથી નહીં, યજ્ઞથી નહીં, દાનથી નહીં, સત્કર્મથી નહીં, ધ્યાનથી નહીં મારા દર્શન ના થાય. તો કઈ રીતના થાય ભગવાન? ભક્ત્યાત્વ અનન્યા શક્ય. માત્ર ને માત્ર મારા અનન્ય ભક્તો અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકે. મતલબ કૃષ્ણને જાણવા હોય તો એકમાત્ર રસ્તો છે એની અનન્ય ભક્તિ, બરાબર. જે રૂપમાં હું તારી સામે ઉભો છું એ જ રૂપમાં મારું પ્રત્યક્ષ દર્શન થાય છે. અહીં ભગવાન શું કે છે? આપણને એમ થાય કે આટલી ભક્તિ કરશું તો પ્રત્યક્ષ દર્શન થશે. તો ભગવાન કે યસ, હું પ્રત્યક્ષ તમારી સામે આવીને ઉભો રહીશ. હું ઉભો રહ્યો છું ને ભક્ત બુડાણીની બાજુમાં, પ્રગટ થયો છું ને. હું નરસિંહ મહેતાની સામે પ્રગટ થયો છું, મીરાબાઈની સામે, હું તમારી સામે પણ થઈશ. પ્રત્યક્ષ દર્શન થશે. કન્ડિશન એટલી છે કે અનન્ય ભક્તિ હોવી જોઈએ, બરાબર. સેમ વસ્તુ પદ્મ પુરાણની અંદર ફરીથી એ જ રેફરન્સ શિવજી આપી રહ્યા છે. અને એ કૃષ્ણ ફરીથી શિવજીને જયારે જ્ઞાન આપે છે ત્યારે કૃષ્ણ કહે છે કે બધા સાધનો ઉપરનો શબ્દ છે પદ્મ પુરાણની અંદર, કે બાકીના બધા સાધનો ઉપરનો ભરોસો છોડી દો. કે હું જ્ઞાન યોગથી મેળવી લઈશ ને, કર્મ યોગથી મેળવી લઈશ ને, અષ્ટાંગ યોગથી મળી લઈશ ને, જ્ઞાન યોગથી મેળવી લઈશ. ભગવાન કે નહીં, આ બધું બંધ કરો. અને કૃષ્ણ એમ કે છે ખાલી કોઈ એક વ્યક્તિ આવીને મને એમ કે ને, મારા ચરણોમાં આવીને એક જ શબ્દ મને ખાલી કે, શું? કૃષ્ણ હું તમારો છું. પૂરું થઈ ગયું. એ કે
બરાબર, હું એને અનન્ય ભક્તિ પ્રદાન કરીને ગોલોક ધામમાં લઈ જાઉં છું. કોઈ સાધનો નહીં, ઇવન ભગવાન ત્યાં સુધી પહોંચે કોઈ સાધનાની પણ જરૂર નથી. પણ એ કન્વિક્શન લાવવા માટે આપણે બધાએ સાધના કરવાની જરૂર, માળા કરવાની જરૂર, નહીતર એ કન્વિક્શન આવે નહીં. બરાબર, તો ભગવાન કહે છે કેવળ આ જ રીતના મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકાય. તમારે ભગવદ્ ગીતાના જ્ઞાનનું રહસ્ય જાણવું છે, તમારે ભગવદ્ ગીતાને સમજવી છે, તો અહીંયા એનો રસ્તો છે અનન્ય ભક્તિ. જો તમે કૃષ્ણના ભક્ત હશો, જો તમારી અંદર શરણાગતિનો ભાવ હશે, તો અને માત્ર તો જ તમે ભગવદ્ ગીતાને સમજી શકવાના છો. બાકી કેટલાય ફાફા મારી રહ્યા છે વર્ષોથી, આજ સુધી ભગવદ્ ગીતાના શ્લોકો કંઠસ્થ કરીને બેઠા છે. તમે એને પૂછો અધ્યાય વાઇઝ તમને શ્લોકો પોપટની જેમ પટપટ પટપટ બોલશે, પણ તમે એમ કહો કે એના કયા શ્લોક તમે જીવનમાં ઉતાર્યા છે? ભગવાને જ્ઞાન આપ્યું છે, શું ખાવું શું ના ખાવું, તમે જીવનમાં ઉતાર્યું છે? ભગવાને છઠ્ઠા અધ્યાયના અંતે કહ્યું કે શ્રદ્ધાવાન ભજતે યો મામ, તમે શ્રદ્ધાપૂર્વક કૃષ્ણનું ભજન કરો છો? ના. અચ્છા, શું કામ? તો કે અમને સમજાણું નહીં અલ્ટિમેટલી. શું કામ ના સમજાણું? તો કે ભાઈ આ જ્ઞાનનું રહસ્ય એ પામી શકે છે કે જે અનન્ય ભક્તિમાં તરબોળ થઈ ગયેલા છે, એમ મળવાનું છે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ અને માનસિક તર્ક વિતર્કોના સંદર્ભ દોષને સાઈડમાં મૂકી દો. ભગવાન કહે છે અહીં ફરીથી ભગવાન સકામ કર્મ એટલે કે જે પુણ્ય કર્મની વાત છે, સારા કર્મની વાત છે. ભગવાન કે આ બધું છોડો ભાઈ, પુણ્ય કર્મ, માનસિક તર્ક વિતર્કો છોડો. વેદોમાં આમ લખેલું છે, ત્યાં આમ સાંભળ્યું છે, ઓલું. તમે ખાલી એટલું કહો મારા શરણે આવીને કે ભગવાન તમે મારા છો અને હું તમારો છું, પૂરું થઈ ગયું. હું તમને બધું જ્ઞાન પ્રગટ કરું છું અંદરથી ખરેખર શું છે, કારણ કે જ્ઞાન હું છું, જ્ઞેય હું છું, વેદો આપવા વાળો જ હું છું. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો 15.15 શ્રીમદ ભગવદ્ ગીતા. બરાબર, તો કે આ બધું મૂકો સાઈડમાં, મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાવ. જે લોકો મારા માટે કર્મ કરે છે, જેના જીવનનું પરમ ધ્યેય મને માને છે, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, નક્કી મને પામે છે. એવું નહીં કે ભક્તિમાં આવી ગયા, બીજાનું જે થાવું હોય તે થાય. શ્રીલ પ્રભુપાદજી પણ ભક્તિમાં હતા ને, બરાબર, એડવાન્સ ડિવોટી, બરાબર, ભગવાનના પરમ પાર્ષદ કહી શકાય. તો એ ધારે તો વૃંદાવનમાં જઈને એકાદો મઠ એકાદો આશ્રમ બનાવીને ત્યાં એની ભક્તિ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરી અને ગોલોક વૃંદાવન ધામમાં ન જાત, આવી કોઈ ડાઉટ છે આપણને? બિલકુલ નથી ને. એ વૃંદાવનમાં શાંતિથી બેસી શકે. 70 વર્ષના એ વૃદ્ધ માણસ, બરાબર, જાય છે અમેરિકા, જાય છે જ્યાં કોઈ જાણીતું નથી, કોઈ લોહીનો સંબંધ નથી, બધા શરૂઆતમાં અડધૂત કરે, ઇન્સલ્ટ કરે, છતાં પણ વાય? તો ભગવાને કીધું છે કે એનું કર્મ મારા માટે છે, એના જીવનનું ધ્યેય મારું છે અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ છે. એ જ બધા ગોરાઓ યુરોપિયનો જે માંસાહાર કરતા હતા, વ્યભિચાર કરતા હતા, ડ્રગ્સ લેતા હતા, એના પ્રત્યે પણ પ્રભુપાદને મૈત્રી ભાવ છે. અને ત્યાં જઈને એ બધાને હરિનામ સંકીર્તન આપ્યું અને આજે એ હરિનામના બળે લોકો પરમ પવિત્ર પરમ શુદ્ધ થઈ ગયા અને શુદ્ધ કૃષ્ણ ભક્તિની અંદર એ, બરાબર, આવી ગયા. તમે વૃંદાવનમાં જાઓ કેટલા બધા યુરોપિયન ફોરેનર ડિવોટીઝ, માયાપુરમાં જાવ તો માયાપુર ફોરેન ડિવોટીઝ થી ભરેલું છે, રશિયન, યુક્રેનિયન, બરાબર, યુરોપ, અમેરિકા વાળા બધા, બરાબર, કેટલી સરસ ભક્તિ કરી રહ્યા છે, બરાબર, કારણ કે શ્રીલ પ્રભુપાદના એ શબ્દો છે, શ્રીલ પ્રભુપાદનો પ્રસાદ છે, અને શ્રીલ પ્રભુપાદના એ જ પરમ પવિત્ર બધા એના શિષ્યો છે, લાઈક જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે, પરમ પૂજ્ય રાધાનાથ મહારાજ છે, પરમ પૂજ્ય રાધા ગોવિંદાસ ગોસ્વામી મહારાજ છે. આ બધા શિષ્યોના શબ્દોની અંદર એ પ્રભાવ છે કે એ લોકો શુદ્ધ બની ગયા. બાકી કેટલા ભાગવતમ કથાઓ ચાલી રહી છે, શિવ પુરાણની કથાઓ ચાલી રહી છે. હમણાં તો આ અધિક માસ ચાલુ થશે તો ઠેર ઠેર જગ્યાએ કૃષ્ણ કથાઓ ચાલશે, પણ આ બધું સાંભળીને પણ કૃષ્ણ ભક્તિ પ્રગટ હૃદયમાં નથી થતી. તમે જોઈ રહ્યા છો, બરાબર ને? ગમે એટલી મોટી રામકથા કરશે, 3 કલાકનું પ્રવચન આપશે, 4થી કલાકે માણસ ત્યાંથી ઉભો થાય, ફરીથી બહાર નીકળીને આ રીતના તમાકુ ચોરતો હશે, બરાબર. 1 વાર સાંભળે, 2 વાર સાંભળે, 3 વાર સાંભળે, એનું છૂટતું જ નથી ને ઇન્દ્રિય તૃપ્તિ. પણ ઇસ્કોનમાં આવી હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા કરતા આપણે જોઈ રહ્યા છીએ લાખો માણસો છે, એનું જીવન છે પરમ પવિત્ર શુદ્ધ થઈ ગયું. 4 નિયમો એની મેળે મેળે પાલન થતા થઈ ગયા, બરાબર. શું કામ? તો કે પરંપરા અને એમાંથી આવતા આચાર્યો અને એના મુખમાંથી નીકળેલા શબ્દોની અંદર આચાર્યની શક્તિઓનું બળ છે ને એમાં કૃષ્ણની પોતાની શક્તિનું બળ છે, કારણ કે પરંપરામાંથી આવે છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કઈ ડાઉટ છે? કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે? 11મા અધ્યાયના અંતના જે શ્લોકો છે એના માટે છે. એટલે ભગવાન ત્યાંના મૂળ રૂપ વિશે